जन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा पुष्पा माता जी, कपिल राय जी, जिग्नेश दरबार जी, भावना पटेल जी, सोनी दृश्या जी, आरती मेवाड़ा जी, जयेश डोडिया जी, अल्पा विक्रम गौर माता जी, अमरीश प्रभु जी, वेलकम। ओके, तमने को-होस्ट बनाव्या छे दक्षा जी, डॉक्टर दीप्ति पंड्या जी, शोभा माता जी, हीर पटेल जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण मीना बेन चौहान, मीमांसा पाठक जी, हरे कृष्ण शर्मा जी। ओके, स्वागत છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંદપુર તરફથી આજે આપણે મળી રહ્યા છે 33મી અધ્યાય 15મું લેવલ 1 ચર્ચાઓ કરવા માટે. તો શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરી અને ભગવાનના શુદ્ધ ભક્ત ભગવાનના પાર્ષદ अर्जुन चरणों में वंदन करिए। भगवान शुद्ध भक्त श्री प्रभुपाद जी चरणों में वंदन करिए। जय पताका स्वामी जी महाराज परम कृपाळु नाम सदा प्रभु जी चरणों में वंदन करी અને આજના સેશન શરૂઆત કરીશું મંગલાચરણ। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगुण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी भानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम हरे हरे। हरे कृष्ण प्रभु जी। कोटि वैष्णव श्रील प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता चैतन्य चरितामृत की जय। सद्गुरु देव की जय। माइक चालू છે, સરસ મજાનો શંખ વાગી રહ્યો છે, તો અવાજ બરાબર છે? જિગ્નેશ દરબારજી, ભાવનાજી બરાબર છે? સ્લાઇડ વિઝિબલ છે? થેન્ક યુ. તો તમારી સામે સરસ મજાનો આજનો અધ્યાયની શરૂઆત કરવા જઈ રહ્યા છે પૂર્ણ પુરુષોત્તમ યોગ, અલ્ટિમેટ જે આપણો ગોલ છે, આપણું જે મૂળ ઓરિજિનલ એડ્રેસ, જેના વિશે ભગવાન આ અધ્યાયમાં ખૂબ સુંદર વર્ણન કરે છે, બરાબર? કે જ્યાંથી આપણે બધા ભાગીને ભોગો ભોગવવા માટે તો આવ્યા છીએ, પણ ખરેખર ભોગવી શકતા નથી, કારણ કે ભોગતા કૃષ્ણ છે, બરાબર ને? તો સરસ મજાનું પિક્ચર છે અહીં બાજુમાં તમે જુઓ ને, ઉપરની સાઈડના કોર્નરમાં, બરાબર? જ્યારે ભગવાન હસ્તિનાપુરથી પરત દ્વારકા જાય છે, ભાગવતમાં સુંદર વર્ણન છે. યુધિષ્ઠિર મહારાજ રોકી દે છે, ભગવાન થોડાક દી રોકાઈ જાય, બરાબર? ઇવન બધા હસ્તિનાપુર વાસીઓ પણ ઈચ્છે છે કે ભગવાન રોકાઈ જાય, બરાબર?
તો દ્વારિકામાં પ્રવેશ કરે. દ્વારકાવાસીઓને ભગવાન પ્રત્યે કેમ વૃંદાવન વાસીઓ જે હતા, વ્રજવાસીઓ, તો ભગવાનને જોયા વગર એક દિવસ પણ ના ચાલે, એટલો બધો પ્રેમ. એમ કે ઠાકોરજીના દર્શન થાય, એમ દ્વારકા વાળાને પણ એમ કે એક દિવસ દર્શન થવા જ જોઈએ, એમ ચાલે જ નહીં. બરાબર, જેવા ભગવાન આવે છે, બરાબર, બધા એનું ખૂબ જ ભાવભર્યું સ્વાગત કરે છે. બધા ફૂલો લઈને આવી જાય છે, હાર લઈને આવી જાય છે, કેટલા બધા, બરાબર, સેવા કરવા આવી જાય છે. તો આવા જે ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ, બરાબર, એ આજે આપણે જોઈએ. અને કોણ સમજાવે કે ખરેખર પૂર્ણ પુરુષોત્તમ છે કોણ? જો તમારી અને મારા ઘરે કૃષ્ણ હતા ને, ઠાકોરજીનો ફોટો હતો, ઘણાની જગ્યાએ બાલગોપાલ હોય ને, પણ આપણે મંદિરમાં કેવું છે, આપણે મંદિર છે એ મોસ્ટલી કેવું હોય છે, મોલ હોય છે ને, બધા દેવી દેવતાઓ હોય, સાથે દેવી દેવતાઓ હોય, અમુક બાબાના ફોટા હોય, અમુક બીજા ગુરુજીઓના ફોટા હોય, બરાબર, બધા એક સાથે હોય. એમાં સાંઈ બાબા હોય ને, બાજુમાં ઠાકોરજી બેઠા હોય ને, કમ્પ્લીટ આપણે મોલ બનાવી દીધું. કોઈને ખોટું ના લાગવું જોઈએ. તો કોણ સમજાવે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? એના ભક્ત હોય ને, ભગવાન આપણને આપી શકે. કારણ કે ભગવાન એની પાસે છે. ભગવાનનો એક ગુણ છે સરસ મજાનો, ભક્ત વત્સલ, બરાબર. ભગવાન વહેંચાયેલા છે, બરાબર, કોના દ્વારા? ભક્ત દ્વારા. તો કોની પાસે છે ભગવાન અત્યારે? ભક્ત પાસે. તો આપણને આપી કોણ શકે? ભક્ત. આપણે એમ કે ના હું તો વચ્ચે ત્યાં કોઈને માનીશ ને, આ બધા પીકે ને એ બધી મૂવીઓ જોઈએ ને, વળી વચ્ચે ઓલી પરેશ રાવલનું કઈક એવું જ મૂવી હતું ને, નામ હું ભૂલી ગયો. વચ્ચે કોઈને નહીં માનું, રોંગ નંબર છે, નાન છે, તેન છે. ભગવાન તો ભગવદ ગીતામાં વારંવાર કહે છે કે મારા અધિકારી પુરુષના તું શરણે જા. ભગવાન વારંવાર ભગવદ ગીતામાં પરંપરાની વાત કરે છે. એ જ વસ્તુ સુત ગોસ્વામીજી, સુખદેવ ગોસ્વામીજી, સ્વયં વેદવ્યાસજી ભાગવતમની અંદર વર્ણન કરે છે. પરંપરા સિવાય કોઈ જ્ઞાન પ્રાપ્ત ના થાય. અને આપણે એમ કે ના હું તો ડાયરેક્ટ ભગવાનને માનું. આપણામાં એટલી શુદ્ધતા ક્યાં છે? તો ભગવાન આપણને કોણ આપી શકે? એમના જે શુદ્ધ ભક્ત શીલ પ્રભુપાદજી આપણને આપી શકે. ત્યારે આપણને ખબર પડે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બાકી તો તમે જુઓ કે ઘણા બધા સંપ્રદાય છે તો પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ એસ્ટાબ્લિશ કરીને સેવા અર્ચના પૂજાઓ થતી હોય છે, થાય છે ને. બહારથી આપણને એવું લાગે ને કે બહુ સરસ ભક્તિમાં ડૂબેલા માણસો છે, તો ખરેખર શાસ્ત્ર વાંચે તો ખબર પડે. શરૂઆત કરવા જઈ રહ્યા છે પહેલા શ્લોકથી. પહેલો શ્લોક છે એ ભગવાન બોલી રહ્યા છે. શ્રી ભગવાન ઉવાચ. કારણ કે આપણે 14મો અધ્યાય જોયું ને, સત્વ, રજ ને તમ, આ 3 ગુણો. અને કન્ક્લુઝન સ્વરૂપે ભગવાને છેલ્લે શું આપ્યું કે ભાઈ ગુણોથી પરે થઈ જવાનું છે, બરાબર. હવે ગુણોથી પરે થઈ જાય તો અલ્ટિમેટ ગંતવ્ય શું છે? અલ્ટિમેટ, બરાબર, ગોલ શું છે? તો કે ધામમાં પ્રવેશ. તો ધામ કેવું છે? એટલે ડાયરેક્ટ 15મો અધ્યાયની શરૂઆત થઈ રહી છે. 14મો અધ્યાય પૂરો થાય છે. ગુણોથી પરે જવાની સ્થિતિ ભગવાન સમજાવે છે. ભગવાન એ લક્ષણો આપે છે 14મા અધ્યાયના અંતે, કે ખરેખર જે ગુણાતીત વ્યક્તિ છે એના લક્ષણો કેવા છે, બરાબર છે. હવે જે ગુણાતીત છે ધામમાં તો જવાના છે, એની ગેરંટી ભગવાન આપી રહ્યા છે. તો હવે ધામનું વર્ણન એટલા માટે એક્ઝેક્ટલી ચાલુ થાય છે. એક મિનિટ, બેટરી એકદમ ડાઉન થઈ ગઈ છે. ઓકે, ચાલો, થઈ ગયું ચાર્જિંગ. ચાલો, તો ધામનું વર્ણન એટલા માટે ડાયરેક્ટ, એટલે અહીંયા અર્જુનજીનો પ્રશ્ન નથી, બરાબર ને. તમને એમ થાય કે કેમ ડાયરેક્ટ ધામનું વર્ણન થઈ ગયું? એટલા માટે. કારણ કે જો ઘણા બધા અધ્યાયોમાં અર્જુનજીના પ્રશ્ન નથી, અને તમને ખબર છે કે અધ્યાયો આપણા માટે છે. જયારે ભગવાન અને અર્જુનજી વચ્ચે જે કઈ સંવાદ થયો એ તો સ્ટ્રેટ ફોરવર્ડ ડાયરેક્ટ છે ને, બરાબર. 45 મિનિટ અને 700 શ્લોકની આપલે. એમાં કઈ એવું નથી કે હવે અર્જુન હું તને પૂર્ણ પુરુષોત્તમ યોગનું જ્ઞાન આપું છું, હવે અર્જુન હું તને ગુણત્રય વિભાગનું જ્ઞાન આપું છું, એવું પાર્ટીશન નથી. પાર્ટીશન કોણ કરે? આચાર્યો કરે, બરાબર. અલગ અલગ યુગ મુજબ આચાર્યો આવે અને પાર્ટીશન કરે. કારણ કે ખબર છે કે આપણે બધાને સમજમાં આવવાનું નથી. સ્ટ્રેટ ફોરવર્ડ 700 શ્લોક આપી દે તો આપણને સમજાય નહીં. તેના કરતા શું કરવાનું? તો કે એક સરખા, બરાબર, જે શ્લોકો છે, એક સરખું જ્ઞાન પીરસતા જે શ્લોકો છે એના વિભાગ પાડી દઈએ, બરાબર. ગીતાનો સાર છે, કર્મયોગ છે, દિવ્ય જ્ઞાન છે, આ રીતના વિભાગ કરી, બરાબર. એટલે અહીંયા ભગવાન છે એ અર્જુનજીના અંતઃકરણમાં રહેલો જે પ્રશ્ન છે કે ભાઈ ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કર્યા પછી શું? તો કે ધામની પ્રાપ્તિ થાય. એ ધામનું વર્ણન છે આ અધ્યાયમાં આવવાનું છે. પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા. એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે કે જેના મૂળ ઉપર તરફ છે, શાખાઓ નીચે તરફ જાય છે, પાંદડા એના વેદ મંત્રો છે, અને જે મનુષ્ય વૃક્ષને જાણી લે વેદોનો જ્ઞાતા છે. આ આવડી કેવું ભાઈ ઊંધું વૃક્ષ છે, બરાબર. મૂળ ઉપર, ડાળખીઓ નીચે, પાંદડા નીચે, પાંદડાને જાણી લેવાના છે, એટલે વેદોનો જ્ઞાતા છે.
આપણને તો એવું હતું કે 4 વેદો વાંચવાના અને પાણીનીનું ગ્રામર વાંચવાનું, 12 વર્ષ સુધી ગ્રામર શીખીએ પછી વેદાંતિ બની જાય તો વેદોના જ્ઞાતા થાય. પણ આ તો ભગવાન કંઈક અલગ જ આપે છે. આ તો એમ કે છે કે બસ આને જાણી લે એટલે વેદોના જ્ઞાતા છે. બરાબર. તો તમે ક્યારે આવું વૃક્ષ જોયું છે? આવું ઊંધું વૃક્ષ છે ને, ઉપર મૂળ છે, નીચે પાંદડા છે. ખાસ તો નવા પાર્ટિસિપન્ટ, જૂના પાર્ટિસિપન્ટ બધાએ જોયું છે. બરાબર. નવા પાર્ટિસિપન્ટ થોડોક તર્ક લગાવો. બોલો, પરેશ પ્રભુ જોયું છે ઊંધું ઝાડવું? હા, નથી જોયું પ્રભુજી. ના ના, તમે જોયું છે. હમણાં હું તમને યાદ દેવડાવું છું. ભાવના પટેલજી, તમે જોયું છે? નથી જોયું તમે? બોલો, બીજા કોઈ જોયું છે? દિવ્યાંગીજી તમે જોયું છે? દિવ્યેશજી, દિવ્યેશ લાખાણીજી, હીર પટેલજી, મૌલી માતાજી? ના પ્રભુ, જેને જોયું હોય. નથી જોયું? અચ્છા, આપણે દર્શન કરીએ ઊંધા ઝાડવા. બરાબર. આ રીતના જોયું કે નહીં ઊંધું ઝાડવું? એક શાંત સરોવરના કિનારે આપણે ઉભા હોઈએ તો સામેના વૃક્ષો બધા ઊંધા દેખાય કે નહીં? દેખાય ને, થડ ઉપર આવી જાય ને પાંદડા નીચે જતા રહી. અને બીજું આપણે બધા નાના હોય ત્યારે આવા વાંદરે વેડા કર્યા હોય કે નહીં? તમે બધા કર્યા હોય કે ખબર નહીં. ઝાડવામાં ઊંધું લટકવાનું ને પછી જોવાનું ને. બરાબર. ઓલા જૂના મકાન હતા તો ઓલા 12 શાક વાળા મકાન હતા. જે લોકો ગામડામાં રહ્યા હોય ને ખબર હોય, 12 શાક વાળા મકાન હોય, ઉપર એક ભાગ હોય, પછી આમ સળિયા હોય, વળી બીજો ભાગ હોય, તો 12 શાકમાં ઊંધું લટકે ને જોવાનું. આવું બધું કરતા હોય. બરાબર. તો સામે વાળું બધું ઊંધું દેખાય ને. પણ કેવું છે કે આ બે પરિસ્થિતિમાં એક વસ્તુનો ખ્યાલ છે. શું છે? તો કે જે ઊંધું દેખાય છે ને એ ખોટું છે, મતલબ એ શાશ્વત નથી. આટલી આપણને બે પરિસ્થિતિમાં ખ્યાલ આવે. અને બીજું એ કે આ જે શાંત જળાશય છે એટલે ઊંધું દેખાય છે. જો આમાં એક કાકરો પથ્થરનો નાખી દઈએ એટલે આ પિક્ચર છે ધૂંધળું થઈ જાય છે. બસ આના સાપેક્ષે આપણે આખું ભૌતિક જગત અને આપણું ગોલોક વૃંદાવન ધામ સમજવાનું છે. એટલા માટે ભગવાન અહીંથી ઊંધા વૃક્ષથી શરૂઆત કરે છે. ઉપર જે છે ગોલોક વૃંદાવન ધામ છે, નીચે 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 આવીએ અહીંયા બોર્ડર આવે છે. અહીંથી શરૂઆત થાય છે ભૌતિક જગતની. ભૌતિક જગતના મૂળની અંદર શરૂઆત ક્યાંથી થઈ હતી આ ભૌતિક જગતની? તો કે બ્રહ્માજીથી. બરાબર ને, ગર્ભોદક્ષાએ વિષ્ણુજીના નાભીમાંથી બરાબર પ્રગટ થયા ને બ્રહ્માજી. તો અહીંયા એનું મૂળ છે, એટલા માટે એ મૂળ છે. પછી ધીમે ધીમે 14 લોકનું નિર્માણ થયું. એમ કરતા કરતા વૃક્ષ મોટું થયું, નીચે જતું ગયું. 14 લોકના નિર્માણ થયા બાદ એમાં રહેલા જે કઈ જીવો છે એના ઈચ્છા અને કર્મ અનુસાર બરાબર અલગ અલગ યોનિઓ ગ્રહણ કરતા ગયા. એમ કરતા કરતા ડાળખીઓ મોટી થતી ગઈ. જેમ જેમ ઇન્દ્રિય તૃપ્તિ વધારે એમ વૃક્ષો મોટા. બરાબર. આપણે શું કરીએ? સવારથી લઈને સાંજ સુધી શું કરીએ છીએ? મજા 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 મજા, પૈસા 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 પૈસા. તો આને શું કહેવાય? ઇન્દ્રિય તૃપ્તિ. આપણા પોતાના ભોગો ભોગવવા. હવે જયારે આપણે આપણા ભોગો ભોગવવાનું વિચારીએ એટલે શું થાય છે? નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય છે. એટલે શું થાય છે? વૃક્ષ છે મોટું ને મોટું થતું જાય છે. વૃક્ષ છે મોટે ને મોટું થતું જાય છે. પણ આના જે કઈ પાંદડા છે ને એ વેદ મંત્રો છે. જો આ વેદ મંત્રો એક વખત જાણી લઈએ, વેદોના જ્ઞાતા થઈ જાય અને ખરેખર વેદનો મૂળ ઉદ્દેશ્ય શું છે આ જાણીશું. એ જાણી લઈએ ને તો પછી આ જે મૂળ છે ને એને વિરક્તિના શસ્ત્રથી કાપી અને ધામના દર્શન થાય. એક અહીંયા બીજું એક સરસ મજાનું પિક્ચર છે નવા પાર્ટિસિપન્ટ માટે. બરાબર. આના ઉપરથી તમે શું સમજાવી શકશો? જો તમારે ભવિષ્યમાં બધા પ્રીચર બનવાનું છે, ટીચર બનવાનું છે, લેવલ 1 લેવલ 2 લેવાનું હોય, ભક્તિ વૃક્ષ લેવાનું છે ને, બધા પ્રચાર કરવો છે ને કૃષ્ણ માટે. બરાબર. ચલો વિચારો, આમાં શું સમજી શકાય? બે ટેકરી છે, વચ્ચે એક પુલ છે અને અહીંયા એક ઝૂંપડું છે. અહીં લખેલું તો છે થોડુંક, એટલે એના ઉપરથી તમે સમજાવી શકશો. ભાવનાજી બોલો. વિડીયો ઓન છે એટલે હું તરત પૂછી શકું છું. એટલે એવું નહીં કે પછી વિડીયો બંધ કરી દે. ના ના, પ્રભુજી વિડીયો ઓન છે એટલે પૂછે છે. ના ના પ્રભુજી, કઈ આઈડિયા જ નથી આવતો. મને એવું લાગે છે આ ડેલિકેટ એકદમ નાજુક પતલી ક્રોસ કરીને આપણે ઓલી સાઈડ જવાનું છે. શું છે? કઈ આઈડિયા નથી આવતું. ખાલી બરાબર છે, એવું જ છે. ખરેખર એવું જ છે. તમે જે વિચારો છો એવું જ છે. બરાબર. થોડુંક એમાં આપણે ઉમેરવું, બાકી બધું બરાબર છે. હીર પટેલજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હાજી બોલો. એવું કહે છે કે તમારે ભૌતિક જગતમાંથી આ જે નાજુક સીડી છે એટલે કે માયાદેવી છે એને પાર કરી અને તમારે કૃષ્ણની તરફ જવાનું છે સાચીને. બરાબર. થોડુંક સાચું છે. બરાબર છે. થોડુંક કરેક્શન નીડેડ. ઓકે. તો
ખૂબ સરસ. વિડીયો ઓન રાખવાનો પ્રયત્ન કરો, મેક્સિમમ પાર્ટિસિપન્ટ, અને એક્ટિવલી પાર્ટિસિપન્ટ થો. જ્યારે પ્રશ્ન પૂછું ત્યારે હું તમને વારંવાર કહું છું, તો તમારો કન્સેપ્ટ જલ્દી ક્લિયર થશે. બરાબર. તમારો જે ગોલ શું છે ભાઈ, લેવલ 1 તમે શું કામ આવ્યા છો ભગવદ ગીતા સમજવા માટે? જેટલું એક્ટિવલી ઇન્વોલ્વ થશો એટલું ભગવદ ગીતા વધારે સમજાઈ જશે ને. પરેશ પ્રભુ કઈ કેવું છે આપને? અનમ્યુટ કરી દો પ્રભુ, અનમ્યુટ કરી દો, અનમ્યુટ કરી દો. હા બોલો. જે સીડી છે પુલ એ ભૌતિક જગત છે, અને એને તરવા માટે, આ બાજુ જવા માટે કોઈનો સહારો જોઈએ. એના વગર આ સીડી પાર કરી ના શકાય. એટલા માટે કોઈના સહારાની જરૂર પડે. ઓકે, ગ્રેટ. એક નવો કન્સેપ્ટ એડ કર્યો છે. સરસ છે. ચલો, ખૂબ સરસ છે. બધાના જવાબ સાચા છે. તો આપણે અત્યારે બધા અહીંયા છીએ. ક્યાં છીએ? બ્રિજ ઉપર છીએ. અને આપણને બધાને એવું લાગે છે કે અહીંયા બહુ આનંદ છે, એ બહુ મજા આવે છે. બે સરસ ગ્રીનરી દેખાય છે, સરસ મજાનો પવન આવે છે, અને બહુ મજા આવે છે. પણ અહીંયા એક વસ્તુનો ભય છે કે જયારે કહેવાય કે ખૂબ જ ઉનાળો આવે ત્યારે ખૂબ જ ગરમી લાગવાની છે, ચોમાસું હોય ત્યારે ખૂબ જ વરસાદ પડશે, વંટોળ આવશે, તો આ પુલ તૂટવાના ચાન્સ છે. આ ભૌતિક જગત છે. 8મા અધ્યાયમાં આપણે ભણી ગયા મિની પ્રલય, મહાપ્રલય. બ્રહ્માજીની રાત પડે એટલે ભૌતિક જગતનો, બરાબર, આપણે બધા ક્યાં જઈશું? ગર્ભોદક્ષાય વિષ્ણુમાં. અને મહાપ્રલય આવશે એટલે આખું ભૌતિક જગત છે, બધા જ જીવો સાથે ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, મહાવિષ્ણુમાં પ્રવેશ કરે છે. તો અહીંયા વારંવાર જન્મ, મૃત્યુ અને પ્રલય સર્જનની સ્થિતિ બનેલી છે. તો બેટર ઓપ્શન શું છે કે ભાઈ અહીંથી જતું રહેવું, સામેના ઘરે જતું રહેવું. આ ધામ છે, આ ભૌતિક જગત છે, આ માયાદેવી નથી. અને માયાદેવી નાજુક બિલકુલ નથી એવું સમજતા નહીં. માયાદેવી બહુ સ્ટ્રોંગ છે. હમણાં માતાજી કહેતા હતા ને, માયાદેવી નાજુક, માયાદેવી. ના, માયાદેવી બહુ સ્ટ્રોંગ છે, સારાને પાડી દે છે. બરાબર. અને તમે એક કીધું, આમ પરેશ પ્રભુએ સરસ કન્સેપ્ટ સમજાવવાની અંદર એક એડ કર્યું કે અહીંથી ત્યાં જવામાં કોઈની હેલ્પ જરૂર પડે. એક્ઝેક્ટલી, ખૂબ સરસ. ગુરુ મહારાજ અહીંયા ઉભા છે, બરાબર, આપણો હાથ ખેંચવા માટે. આવી જાને ભાઈ, આવી જાને. અમેરિકા ગયા ને સિલ્વર ઉપાજી, બધા અહીંયા ઉભા હતા. બધાને એમ થાય કે બહુ મજા આવે, બહુ મજા આવે. બરાબર. પ્રભુપાદ નાખે, દોરડું ફેંકે છે. શેનું? હરે કૃષ્ણ મહામંત્રનું દોરડું ફેંકે છે. આવી જાઓ, પકડી લો, તમે આવી જાઓ, હું છું અહીંયા ખેંચવા માટે. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. જેટલા દોરડું પકડું, બધા તરી ગયા. જેટલાને હજી એવું લાગે ત્યાં મજા છે, એ બધા ત્યાં અલ્ટિમેટલી ડૂબી જવાના છે 84 લાખ યોનિઓમાં. બરાબર. ખૂબ સરસ. જો આવી રીતના ચર્ચા કરવાથી કંઈક નવું જ ઉમેરે. આ કન્સેપ્ટ આજ સુધી આમાં એડ નહોતો થયો આ સ્લાઇડ ની અંદર. બરાબર ને? થેન્ક યુ પરેશ પ્રભુ. તો યસ, એક્ઝેક્ટલી, કોઈકની હેલ્પ જોઈએ અહીંથી કાઢવા માટે, અને હેલ્પ કરવા માટે સિલ્વર ઉપાધ્યાય એવા છે. તો બેટર ઓપ્શન છે કે આપણે અહીંયા જતા રહીએ. જો અહીંયા જે કઈ છે, આ શું કામ મેં તમને પરાવર્તન સમજાવ્યું છે, આમાં તમે જોયું ને કે જે આપણે જોયું, બરાબર, આમાં તમે જો પ્રતિબિંબ પડી રહ્યું છે. તો આ જે કઈ છે ગોલોક, વૃંદાવન ધામ, આધ્યાત્મિક જગત, એનું અહીંયા પરાવર્તન છે. આપણે અહીંયા જે કઈ જોઈ રહીએ છીએ શું છે? પરાવર્તન છે. અહીંયા કઈ વાસ્તવિક નથી. બરાબર. આપણને એવું લાગે ને કે મારું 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 મારું. આપણે મકાન બનાવીએ તો કેટલું ખંતથી મકાન બનાવીએ. મોંઘામાં મોંઘું સ્ટીલ નાખીએ, મોંઘામાં મોંઘું સિમેન્ટ વાપરીએ, કોલમ બીમ એટલા મજબૂત બનાવીએ કે જાણે આપણને એવું લાગે કે શાશ્વત રહેવાનું છે. આવું જ લાગે ને જયારે બનાવી ત્યારે. આપણે વિચાર કરીએ કે ના, આની આયુષ્ય 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષ, 100 વર્ષ પછી જમીન દોસ્ત થવાનું છે. આવું નથી વિચારતા. આપણે શું વિચારે? શાશ્વત રહેવાનું. ખરેખર ગમે એટલો ભવ્ય મહેલ હોય, અત્યારે તમે જો હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળી રહ્યા છે, તક્ષશિલા, નાલંદા વિદ્યાપીઠના અવશેષો બધા મળી રહ્યા છે. બરાબર. તો કહેવાનો મતલબ શું છે કે કોઈ પણ સંસ્કૃતિ હોય, કોઈ પણ સભ્યતા હોય, બરાબર, એક સમયે એ નાશ થવાની છે. કારણ કે અહીંયા બધું કેવું છે? અશાશ્વત છે. બરાબર. પરાવર્તન છે. આપણે એવું માની લઈએ કે ના, અહીંયા જ મજા છે. આ પરાવર્તનમાં જન્મ, મૃત્યુ, જરા વ્યાધિનું શું? આપણે આની પહેલા જોયું હતું ને, જન્મ, મૃત્યુ, જરા વ્યાધિ, દુઃખ દોષાનું દર્શનમ. 13મા અધ્યાયના જ્ઞાન 8 થી લઈને 12 શ્લોકની અંદર જ્ઞાનની વ્યાખ્યામાં ભગવાન સમજાવે છે. પછી ભગવાન આપણને 8મા અધ્યાયના 15મા શ્લોકમાં એ પણ કીધું શું? તો કે દુઃખાલયમ અશાશ્વતમ. જગત કેવું છે? દુઃખાલયમ છે. અહીંયા દુઃખ રહેલા છે. બરાબર. તો બેટર ઓપ્શન શું છે? ભાઈ જલ્દી અહીંથી નીકળી જાય. આ જે પરાવર્તન છે ને, અહીંયા વારંવાર કોઈક ને કોઈ કાકરા નાખે છે. કાકરા નાખે છે મતલબ છે ક્યારેક કોરોના આવી જાય છે, ક્યારેક સુનામી આવી જાય છે, ક્યારેક ભૂકંપ આવી જાય છે. કઈ ને કઈ ચાલુ છે ને આખા પૃથ્વી ઉપર. જો કઈક ને કઈ, હમણાં તુર્કીમાં તમે જો કેવો ભયંકર ભૂકંપ આવ્યો છે. આપણે એના વિડીયો જોતા હોઈએ તો આપણે એમ થાય ઓહ, બધું ધ્વાસ. બરાબર. આપણને એમ થાય કે આપણે બહુ ટેકનોલોજી. હવે
અત્યારના સાયન્ટિસ્ટો આપણને એમ કે ના ના આપણે બહુ પ્રગતિ કરી લીધી, કેમ ભાઈ ખબર ના પડી ભૂકંપ આવવાનું તેની પહેલા? કેમ તમારા મિત્ર કઈ કામ ના કર્યા? અડધી કલાક, કલાક, 2 કલાક, 5 કલાક, 6 કલાક પહેલા કેમ ખબર ના પડી ભૂકંપ આવવાનું છે? બરાબર. તો જે પરમ નિયંતા છે, જે ઈશ્વર છે, એની શક્તિની સામે આપણે હંમેશા વામણા છીએ, હતા અને વામણા રહેવાના છીએ. એક્ઝેક્ટલી શું છે આનો રસ્તો? શરણાગત થવું. બીજો આપણી પાસે કોઈ ઓપ્શન હતો નહીં, છે ને એને હશે પણ. બરાબર. તો જે લોકો જેટલી વહેલા સમજે છે, બરાબર, એ ધામમાં જાય છે, આ માથાકૂટમાંથી બહાર નીકળી જાય છે. હવે આ વૃક્ષની શાખાઓ ઉપર તરફ પ્રસરેલી છે, ઉપર તરફ અને નીચે પ્રસરેલી છે, અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. મેં તમને હમણાં વાત કરી કે ભાઈ આપણો જન્મ થયો, પ્રકૃતિના 3 ગુણો આપણના પૂર્વજન્મના કર્મો, મૃત્યુ સમયની ઈચ્છા મુજબ આપણને જે કાંઈ જાતિ, ધર્મ, ફેમિલી, દેશ આપણને પ્રાપ્ત થાય છે, એવો સંગ પ્રાપ્ત થાય છે. અને એના કારણે 3 ગુણોના કારણે આપણે જે તે ગુણોમાં કાર્ય કરીએ છીએ, અને એના કારણે શાખા વધતી થાય છે. શેની શાખા? જન્મ મૃત્યુની. તમે સુરતની બાજુમાં કબીર વડ છે, તમે ત્યાં ગયા હશો તો તમને ખબર છે કે મોટું બધું વડ છે, અને વડમાં કેવું છે કે એની વડવાયો નીચે જાય અને એને પાછું થડ બની જાય, બાજુમાં વડવાય બની જાય, એને પાછું થડ બની જાય. તો કેટલું મોટું આખું વૃક્ષ બની ગયું છે કે અત્યારે ખબર નથી કે એનું મૂળ એક્ઝેક્ટલી થડ કયું છે. તો આપણું પણ એવું જ છે કે અનંત જન્મોથી પાપ કર્મ, પુણ્ય કર્મ, પાપ કર્મ, પુણ્ય કર્મ કરતા આવ્યા અને સતત 84 લાખ યોનિઓ ફરીએ. ખબર નથી કે આપણું મૂળ ક્યાં છે, સાચું મૂળ કયું છે, એ શોધવાનો આપણે પ્રયત્ન કરતા નથી. અને આપણે વારંવાર સકામ કર્મથી પ્રેરિત થઈ અને આપણે જન્મ મૃત્યુ આગળ વધીએ. એટલે શાખાઓ ઉપર વધે મતલબ ક્યારેક ઇન્દ્ર બની જાય, ક્યારેક સ્વર્ગમાં જઈએ છીએ. શાખાઓ નીચે વધે એટલે કે ક્યારેક નર્કની યાતનાઓ પણ આપણે બધા ભોગવેલી છે, ભલે આપણને યાદ નથી. આપણે બધા નર્કની યાતનાઓ ભોગવેલી છે, આપણે બધા પશુ જીવન વિતાવીને આવ્યા છીએ, અને તમે ને હું સ્વર્ગમાં આટો મારીને આવ્યા છીએ, આ બધું કરીને આવ્યા છીએ આપણે. એટલે ભગવાન કહે છે કે ઉપર અને નીચે 2 બાજુ પ્રસરે છે, અને આનું કારણ 3 ગુણો છે. ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો છે, જેમ વધારે મજા, કોઈ પણ વૃક્ષ વધે ક્યારે? ડાળખીઓ વધે એ પ્રમાણે. બરાબર. જેમ ઇન્દ્રિય વિષયોનો ભોગ વધારે, ડાળખી મોટી, વૃક્ષ મોટું, મૂળ નીચે પણ જાય છે. અને માનવ સમાજના સકામ કર્મોથી બાંધે. આપણે બધા બંધાયેલા છે શેનાથી? સકામ કર્મોથી. સારા કર્મો, સ્વાર્થ પ્રેરિત જે કઈ કર્મો છે એ. ભગવાન 3જા અને 4થા શ્લોકની અંદર આપણને રસ્તો આપે છે. શું કે છે? સલાહ આપે છે કે ભાઈ તો શું કરવાનું? વારંવાર અહીંયા આવવાનું, 84 લાખ યોનિઓમાં ફરીએ. ભગવાન આનો કઈક રસ્તો શું કે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાય નહીં. કારણ કે આપણે ક્યાં છીએ? પ્રતિબિંબમાં. ઓરિજિનલ ક્યાં છે? એક્ઝેક્ટ આપણી વિરોધી સાઈડમાં છે. તો ખરેખર એના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ નહીં થાય. એટલા માટે ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ છે ભગવદ ગીતાની અંદર આવી અને એ સ્વરૂપ આપને બતાવવાની કોશિશ કરે છે. જો આવું છે, આવું છે, આવું છે, આવું છે. ભાગવતમની અંદર સ્વયં બ્રહ્માજી, અને બ્રહ્માજી પણ ભગવાનના પરમ ભક્ત છે ને, તો બ્રહ્માજી પણ બરાબર બ્રહ્મ સંહિતાની અંદર વારંવાર બરાબર ડિટેલમાં ગોલોક ધામનું વર્ણન કરી રહ્યા છે. શું કામ? કારણ કે એ પણ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરે છે. કારણ કે વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ નહીં થાય તો બતાવવું તો પડશે ને. બરાબર. તો કોઈ પણ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને કોના આધારે છે. પરંતુ મનુષ્ય દૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવું જોઈએ. મેં કીધું હતું ને, મૂળને કાપી નાખીને ઉપર જવું જોઈએ. ત્યાર પછી એને એવા સ્થાનની શોધ કરવાની. વિરક્તિનો ઉપયોગ કરવો એટલે કે આ જે ડાળખી જે વધે છે ને, ઇન્દ્રિય ભોગ, બરાબર, એ ડાળખી વધે કઈ રીતના? તો કે ભાઈ વિરક્તિના શસ્ત્ર વડે. એક તો વિરક્તિ, વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? બધું છોડીને ચલો, બરાબર, છોડો ઘરબાર, ચલો હરિદ્વાર, કાશી, ઋષિકેશ. નહીં. વૈરાગ્ય એટલે શું? તમારી પાસે જે કઈ છે કોના માટે વાપરીએ? કૃષ્ણ માટે વાપરીએ. કારણ કે તમારું કઈ છે નહીં તો તમે ત્યાગ શેનો કરશો ભાઈ? તમારી માલિકીનું કઈ નથી. તમારી માલિકીનું આ શરીર પણ નથી. તો આ શરીરનો ઉપયોગ શેના માટે? કૃષ્ણ માટે. તમારા બાળકો કૃષ્ણ માટે, તમારી પત્ની કૃષ્ણ માટે, તમારું ધન, સંપત્તિ, જોબ, બિઝનેસ, સમય, બધું શેના માટે? કૃષ્ણ માટે. સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ. બાકી જે કઈ કરીએ છીએ ને એ જ કરવાનું છે, સવારથી ઉઠીને સાંજ સુધી. પણ દરેક ક્ષણે, દરેક સમયે કૃષ્ણ સેન્ટરમાં રહે, કૃષ્ણ યાદ રહે, ચિંતન થાય. આજ ભગવદ ગીતાનો અલ્ટિમેટલી સાર છે. તો આ થાય, વિરક્તિ આવે, પછી શું કરવાનું? તો કેવા સ્થાનની શોધ કરવાની જ્યાં ગયા પછી પાછું આવવાનું ન રહે. યદ ગત્વા
ન નિવર્તન્તે, પાછું આવવાનું નારી. 8મા અધ્યાયમાં આપણે જોયું કે બ્રહ્માજીનું જે સ્થાન છે એ વારંવાર ત્યાં પણ જન્મ મૃત્યુ થાય, નરકલોકમાં પણ જન્મ મૃત્યુ થાય. તો આના સિવાયનો કોઈ ઓપ્શન છે? તો ભગવાન કહે છે કે હા, આના સિવાયનું એક દિવ્ય જગત છે કે જ્યાં આ જન્મ મૃત્યુ વાળી માથાકૂટ નથી. 8મા અધ્યાયમાં આપણને કીધું. તો ભગવાન કે એવી જગ્યાએ જવું જોઈએ કે ગયા પછી પાછું ના આવવું પડે. પછી ત્યાં જઈને શું કરવાનું? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવાનું. કોણ છે પૂર્ણ પુરુષોત્તમ? આજે ભગવાન પોતાના શબ્દોમાં જ કહે છે, હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. આગળ અર્જુને તો 10મા અધ્યાયમાં કીધું કે તમે જ પરમ બ્રહ્મ છો, તમે જ પરમ ધામ છો. બરાબર. સુખદેવજીએ પણ કીધું. બરાબર. બ્રહ્માજીએ પણ કીધું, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ એતે ચાંસ કલા પુંસ કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં. શિવજીએ પણ આપણને કીધું, આરાધના નામ પરમ વિષ્ણુ આરાધના. બરાબર. વિષ્ણુની આરાધના સૌથી શ્રેષ્ઠ. શિવજીએ પણ કીધું. હવે ભગવાન પોતે પણ કહે છે, ભગવાને 7:7માં કીધું જ છે કે મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. એ જ પૂર્ણ પુરુષોત્તમ હું જ છું, એ જ ઈશ્વર હું છું, ભગવાન પણ હું છું. બરાબર. શરણ લેવું જોઈએ કે જેનાથી અનાદિ કાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. આગળ કીધું ને, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. મારામાંથી બધું ઉત્પન્ન થાય છે, તેમજ વિસ્તાર પણ થાય છે. સુયે તે સચરાચર, જે કઈ ચર અને અચર જે કઈ છે અસ્તિત્વ મારા કારણે છે. બરાબર. તો મહાપ્રભુ આવ્યા. મહાપ્રભુ આપણે કહે છે કે મહાપ્રભુના જન્મથી લઈને 10,000 યર્સ. બરાબર. 10,000 યર્સ કયો સમય છે? શું કીધું છે એને? ગોલ્ડન 10,000 ગોલ્ડન કલી. સ્પેશિયલ નામ આપેલું છે મહાપ્રભુ. સુવર્ણ કલી, ગોલ્ડન કલી કીધી છે. કારણ કે જો નહીતર આ અત્યારે કળિયુગની શરૂઆતમાં આપણે બધા સવારે બેઠા 30-35 જણા ભગવદ ગીતાનું ચર્ચાઓ ના કરતા હોય, કારણ કે ગોલ્ડન કલી ચાલી રહી છે. 10,000 યર્સ એટલે આ 10,000 વર્ષની અંદર નીકળી જવાનું. આ 10,000 વર્ષની અંદર નીકળી જવાનું. 10,000 વર્ષ નહીં, આ જ જીવનમાં નીકળી જવાનું તો એમ કહું છું. કારણ કે નેક્સ્ટ બર્થ આપણા પાપ કર્મ એટલા બધા છે ને કે આ 10,000 વર્ષમાં બીજો મનુષ્ય જન્મ આપણને નહીં મળે. અને જયારે મનુષ્ય જન્મ મળશે ત્યારે અહીંયા ઘોર કળિયુગ ચાલુ હશે. પૃથ્વી ઉપર ઘોર કળિયુગ ચાલુ હશે. બરાબર. એટલે અહીંયા તફાવત આપ્યો છે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત. જો આધ્યાત્મિક જગત કેવું છે? કાયમી છે. ભગવાનનું ધામ કેવું છે? કાયમી છે. આગળ 8મા અધ્યાયમાં કીધું. અને આ આપણું જગત કેવું છે? તો કે દુઃખાલય. અને કેવું છે? અશાશ્વત. શાશ્વત નથી. વાસ્તવિક તો છે, વાસ્તવિક છે. એવું નથી કે બ્રહ્મ સત્ય અને જગત છે મિથ્યા છે. ના, મિથ્યા નથી. જગત છે સાચું છે. જે કઈ ભગવાન સાથે જોડાયેલું છે બધું સત્ય છે. પણ પ્રોબ્લેમ શું છે? શાશ્વત નથી. વારંવાર. બરાબર. આ બ્રહ્મ ભુવન લોકાન પુનરાવર્તિનો અર્જુન. વારંવાર પુનરાવર્તન ચાલુ છે. ક્યારેક કોરોના આવે, ક્યારેક સુનામી આવે, ચાલુ છે. સાચો પ્રેમ, શુદ્ધ પ્રેમ છે ભગવાનના ધામની અંદર. બરાબર. અહીંયા વાસના છે, કામ ચલાવ પ્રેમ છે. હું તને ભોગવું અને તું મને ભોગવ. અલ્ટિમેટલી શું છે? સ્વાર્થ. કંઈક ને બધા જ રિલેશન ની અંદર ના મૂળની અંદર કંઈક સ્વાર્થ રહેલો છે. બરાબર. તો અહીંયા ક્યાંય સાચો પ્રેમ મળે નહીં, સાચું સુખ આપણને અહીંયા નહીં મળે. સાચું સુખ ભગવાનના ધામની અંદર મળશે. અહીંયા જે કઈ સુખ છે કામ ચલાવ છે. ધારો કે તમને ગુલાબજાંબુ ભાવે છે, રસગુલ્લા ભાવે છે. બરાબર. પેલો રસગુલ્લો ખાવામાં જે આનંદ આવશે, બરાબર, બીજામાં થોડો ઘટી જશે, ત્રીજામાં, ચોથામાં, પાંચમામાં ઘટી જશે. અને પછી બહુ કદાચ કેપેસિટી હોય તો 10મું, પણ 11મું આપીએ તો બસ પ્રભુ હવે નહીં, હવે ઉલટી થશે. કેમ ભાઈ? ખૂબ જ આનંદ હતો આમાં, તો ખૂબ જ ગમતું હતું. કેમ હવે દુઃખનું કારણ બની ગયું છે? સેમ વસ્તુ. ભૌતિક જગતના જે કઈ સુખ છે કેવા છે? અલ્ટિમેટલી દુઃખના કારણ છે. પછી સાચો સંબંધ છે કૃષ્ણ સાથે. જો મૃત્યુ થઈ જાય ને તો પણ કૃષ્ણ સાથે રહે છે. બાકી ગમે એટલી પ્રેમાળ પત્ની હોય ને, બરાબર, ડગલે ને પગલે સાથ આપ્યો હોય તો ક્યાં સુધી? ઘરના ઉંબરા સુધી. આખી જિંદગી ગમે એટલું બેંક બેલેન્સ, રૂપિયા પૈસા, ધન સંપત્તિ, હીરા મોતી જવાહરાત એકઠા કર્યા હશે, ક્યાં સુધી? તો કે તિજોરી સુધી. તિજોરીની બારે એની મેળે ચાલીને નહીં આવે. પત્ની ચાલીને આવશે ઘરના ઉંબરા સુધી. અને ગમે એટલો પ્રેમાળ દીકરો, પ્રેમાળ મિત્ર, ક્યાં સુધી? સ્મશાનની ચિતા સુધી. પછી ત્યાં આપણે એકલાય રહેવાનું. ત્યાં કોઈ ભેગું આવે? ના, બહુ પ્રેમાળ મારો મિત્ર હતો, હું ભેગો જાઉં. જાય ના, એકલું જવાનું. અને છતાં પણ કૃષ્ણ સાથે આવે છે. કૃષ્ણ છે સાથે આવે છે. ઇવન આપણે પાપ કર્મો કરીએ છીએ ને,
અને પછી આપને નેક્સ્ટ બર્થ પ્રાપ્ત થાય છે ને અધમ યોની, તો ભગવાન એમાં પણ સાથે આવે છે. તમે વિચાર કરો, કોઈ આવે, તમે પૂછજો જો તમારા પત્નીને, તમારા દીકરાને કે નેક્સ્ટ બર્થમાં મને અધમ યોની નર્કની યાતનાઓ ભોગવવા મળશે, મારા ભેગો આવીશ ને, મને બહુ પ્રેમ કરે છે, તો પૂછી જોજો. કોઈ આ પાડે કેજો, નહીં આ પાડે. કૃષ્ણ એમ કે છે હું આવીશ. ભગવાન પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં બેઠા છે. બરાબર, ઈશ્વર છે એ બધાના હૃદયમાં બેઠા છે. તો સાચા સંબંધો છે, કોઈ ઉદાસી નથી. ભગવાનના ધામમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ એવી કોઈ માથાકૂટ છે નહીં, કોઈ ઉદાસી નથી. અને ત્યાં માત્ર ઉદાસી. 4 વાસ્તવિક સમસ્યાઓ મેં કીધું એમ, બરાબર. જન્મ મૃત્યુ જરા વ્યાધિ જે છે એ અહીંયા હાજર છે અને ભગવાનના ધામમાં હાજર નથી. અહીં સતત જન્મ લેવાનું, વળી પાછું બરાબર વૃદ્ધ થવાનું, કંઈક ને કંઈક બીમારી, પાછું મૃત્યુ. કારણ કે જેનો જન્મ થાય એનો મૃત્યુ કન્ફર્મ છે ને. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. બીજા અધ્યાયનો આઈ થિંક 14મો શ્લોક છે. ભગવાન અર્જુનને કહે છે કે જેનો જન્મ થાય એનો મૃત્યુ કન્ફર્મ છે, મૃત્યુ વાળાનો જન્મ કન્ફર્મ છે. તો આ રીતના 4 વસ્તુ હાજર છે, ભગવાનના ધામમાં હાજર નથી. સાચો સંબંધ કયો છે? આ સાચું એસોસિએશન છે. ફેસબુકમાં 5000 ફ્રેન્ડ છે, સાચું એસોસિએશન છે. ઇન્સ્ટાગ્રામમાં 10,000 ફોલોવર્સ છે, સાચું એસોસિએશન છે. એમાંથી 5 જણાને બોલાવજો તમારી મુશ્કેલીમાં. 5 માંથી એકે ઉભો રહ્યો તો મને કહેજો. તમે 5000 ફ્રેન્ડ માંથી કોઈ નહીં ઉભો રહ્યો. ભગવાન માત્ર ને માત્ર કૃષ્ણ છે. ગમે એવી ખરાબ પરિસ્થિતિઓમાં પણ આપણને સાથ સહકાર આપે છે. તો જો આ બધું સમજીશું તો આપણું ગંતવ્ય આ છે. જો આ કેટલો આનંદ છે. ખાલી આ ભગવાનના ભક્તોએ દોરેલા પિક્ચર જોઈએ ને, ખોવાઈ જાય આપણે. કેટલા સુંદર પિક્ચર છે. આ બધા બાળકો બેઠા છે. સુખદેવજી આમના માટે કૃત પુણ્ય પુંજા શબ્દ વાપરે છે શ્રીમદ ભાગવતમની અંદર, કે અનંત કરોડો જન્મોના ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ સુકૃતિઓ એકઠી થઈ હોય ને તો આ મોકો મળે. હે કે કૃષ્ણની બાજુમાં બેઠા હોય ને, મધુમંગલ હોય, એમના બધા મિત્રો, એને ખબર જ ના પડે, જાણે કે હું ને કૃષ્ણ બે સરખા જ છીએ. તો વિચાર કરો, ત્રિલોકના અધિપતિ અને બાજુમાં બેઠા છે, ખબર જ નથી. આમ બેઠો સરખા છીએ, હું એને ખવડાવું, હું એનું એઠું ખાઉં, હું તેના મોઢામાંથી લઈ લઉં. મધુમંગલ છે ને, તમને ખબર છે, લાડવાના શોખીન હતા બહુ, ભગવાનના મિત્ર ખાસ, બરાબર. ભગવાનના મોઢામાં જ લઈ લે મધુમંગલ. અને બાજુમાં જો આ ગાય છે, હંસ છે, આ બધા શાંત ભાવે ભગવાનની સેવા કરી રહ્યા છે, બરાબર. તમે આપણને એમ થાય કે આ બધા પણ સેવા કરતા હશે, આ બધા પણ ભક્તિ કરે, પણ જેમ જેમ ભગવદ ગીતા વાંચે, ભાગવતમ વાંચે તો ખબર પડે કે અહીંયા જે કઈ છે ધામની અંદર, ત્યાં વૃક્ષ છે, ત્યાં પથ્થર છે, ત્યાં પશુ છે, એ બધાની જે ઇન્દ્રિયો છે આપણા કરતા પણ પ્રબળ છે અને બધા ભક્તિ કરી રહ્યા છે. બધા એ જે તે રોલ ભજવે છે એટલા માટે કે કૃષ્ણ પ્રસન્ન થાય. કોઈ પથ્થર બન્યું છે એટલા માટે કે કૃષ્ણ ક્યારેક આવે ને ત્યાં ટેકો દઈને બેસે, બરાબર. નદી એટલા માટે ત્યાં બન્યા છે કોઈ કે કૃષ્ણ આવે અને એમાં ક્રીડાઓ કરે, બરાબર. અહીંયા જો કૃષ્ણ બલરામ એમના મિત્રો, બરાબર. તો આ બધી લીલાઓ છે ભગવાનની. આજે વૃંદાવન જાય તો આવા ઘણા બધા અત્યારે પણ છે. ભગવાનની ભોજન સ્થળી છે, ત્યાં ભગવાનની જેમાં કહેવાય માખણ મિશ્રી લેતા હતા એ છે, અત્યારે પણ છે. તમે ત્યાં જાઓ તો દર્શન કરો તો ચરણ પહાડી કરીને એક જગ્યા છે, તો ભગવાનના ચરણ કમળ છે. ભગવાન પહાડ ઉપર જઈને જયારે વગાડતા ને બાંસુરી, તો પથ્થરો છે પીગળવા માંડતા, પથ્થરો પીગળી જતા. પથ્થરો પીગળી જાય તો ભગવાન અને એમની સાથે સુરભી ગાયો ના ફૂટપ્રિન્ટ અત્યારે પણ છે. જયારે અઘાસુરનો વધ જયારે બલરામજી કરે છે, બરાબર, તો બલરામજીનો ગુસ્સો એટલો બધો હોય છે ને કે ગુસ્સામાં જે પથ્થરો ડરી અને પીગળવા માંડે. અને બલરામજીના જે ડોકમાં પહેરેલી એ માળા છે, એ માળા તૂટી જાય છે, તો એમાં ચોરસ એવા પારાઓ હોય છે માળામાં. એ પારાઓ નીચે પડે છે, પથ્થરમાં છપાઈ જાય છે ત્યાં ત્યાં. તો આજે પણ જો તમે જાઓ ત્યાં આપણે અઘાસુરની ગુફામાં, બરાબર, એની ઉપરની સાઈડમાં તમે પહાડ ઉપર જઈને જોશો તો નાની એવી ડેરી છે, પણ તમે ત્યાં નિરખીને તમે પથ્થરમાં જોશો, તમને એક્ઝેક્ટ એવું લાગે કે ત્યાં બલરામજીના ગળામાંથી પડેલી માળાના પારા છે. એક્ઝેક્ટ પરફેક્ટ એવો શેપ છે, પરફેક્ટ ત્યાં બધા વિખરાયેલા છે આજે પણ, બરાબર. બધી જ આજે લીલા સ્થળીઓ છે. તો અહીં મારું તે પરમધામ. હવે જો ભગવાને ધામનું વર્ણન અહીંથી ચાલુ કર્યું કે ભાઈ મારું જે પરમધામ, ન તો સૂર્ય ન તદ્ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવકમ યદ્ગત્વા ન નિવર્તન તે તદ્ધામમ પરમમ. ધામ કોનું છે ભાઈ? ભગવાન કહી દે છે મારું ધામ છે. કોનું છે? મારું કૃષ્ણનું ધામ છે, જ્યાં સૂર્યચંદ્રની પ્રકાશની જરૂર નથી, અગ્નિ વીજળીની જરૂર નથી. યદ્ગત્વા ન નિવર્તન. હમણાં આગળ કીધું ને બીજા શ્લોકમાં
કે ત્યાં એવા સ્થળે જવું જોઈએ ત્યાંથી પાછું આવવું ના પડે. કયું સ્થળ છે? તો કે મારું ધામ છે, મતલબ ભગવાનના ધામમાં જવાનું ભગવાન આપણને અનુરોધ કરે છે. બરાબર. આપણને એમ થાય કે સૂર્ય ચંદ્ર નથી તો ત્યાં તો ઘનઘોર અંધારું હશે ને, તો શું કરવાનું? ચાર્જિંગ લાઇટ લઈને જવાનું હશે આપણે બધા ધામમાં ભેગું એક બજારની એક ચાર્જિંગ લાઇટ લેતા જ આવું હશે? ભગવાન કે નહીં. ભગવાનના જે કઈ વૈકુંઠના જેટલા ગ્રહો છે એ બધા કેવા છે? સ્વતઃ પ્રકાશિત છે. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ એટલું છે કે ત્યાં સૂર્યચંદ્રની જરૂર. બરાબર. એટલા માટે ભગવાન કહે છે ત્યાં જાય પછી કોણ પાછું આવે? અહીંથી માંડ નીકળ્યા હોય અમને ત્યાં ગયા હોય અને પછી કોઈ પાછા આવે? આટલા બધું હેરાન થયા પછી ભગવાન કે કોઈ આવે નહીં. હવે આ બદ્ધ આ જગતની અંદર જો આ શ્લોકની અંદર ભગવાન સરસ કહે છે. આગળ ભગવાને કીધું હતું કે અહમ બીજ પ્રદ પિતા, હું તમારો બધાનો પિતા છું. આ ભગવાન કહે છે કે મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન, કે બધા જ જે કઈ જીવો છે આ લોકની અંદર, બીજા લોકની અંદર, બધા લોકની અંદર જીવભૂત બધા જ જીવો. બરાબર. એ તો કે મમે વાંશો, મારા અંશ છે, મારા બાળકો છે, હું બધાનો પિતા છું. અને કેવા અંશ છે ભાઈ? તો ભગવાન કે સનાતન અંશ છે. એવું નતું કે આપણે પેલા ભગવાન હતા, આપણે માયામાં પડી ગયા છીએ અને આપણે સિદ્ધિ અને યોગ સાધનાથી ભગવાન બની જઈશું. આ શ્લોક ઉપરથી એ પણ ખબર પડે ભગવાન એમ કહે છે કે મમે વાંશો જીવ લોકે જીવભૂત સનાતન. એવી કોઈ ડેટ મળતી નથી ઇતિહાસની અંદર કે આત્માનું અસ્તિત્વ ક્યારે આવ્યું, એવી કોઈ ડેટ છે જ નહીં. એટલે ભગવાન કહે છે કે સનાતન, તમે પહેલેથી જ મારા અંશો છો, તમે પહેલેથી જ મારા સેવક છો, પહેલેથી જ હું તમારો સ્વામી છું અને તમે મારા દાસ છો. હું અંશી છું, તમે બધા મારા અંશ છો પહેલેથી જ. સનાતન. અને આ સનાતનનો મતલબ શું થાય? કે એનો કોઈ અંત જ નથી, કોઈ આદિ નથી, કોઈ મધ્ય નથી, કોઈ અંત નથી. બરાબર. એટલે ઘણા બધા યોગી તપસ્વીઓ કહેવાતા બાબા સાધુ એમ કહેતા હોય કે આપણે યોગ સિદ્ધિ પ્રાપ્ત કરીને તમે અને હું આપણે બે પરમાત્મા બની શકીએ છીએ. તો આ શ્લોક ઉપરથી ખબર પડે કે જીવભૂત સનાતન કોઈ દિવસ નથી બની શકાતું. હંમેશા મમે વાંશો, હંમેશા આપણે ભગવાનના અંશ રહીએ. હવે ભગવાનના અંશો છીએ, ભગવાન આપણે કે તમે બધા અમારા સનાતન અંશો છો, પણ પ્રોબ્લેમ શું થયો? તો કે મન સસ્તાની ઇન્દ્રિયાણી પ્રકૃતિની કરસતી, કે તમે બધા છે ને આ જે 6 ઇન્દ્રિયો, 6 ઇન્દ્રિયો એટલે કઈ? તો કે 5 જ્ઞાનેન્દ્રિય અને 1 મન. 5 જ્ઞાનેન્દ્રિય અને 1 મન, આવી રીતના જે 6 ઇન્દ્રિયો, બરાબર, એમાં કઠોર સંઘર્ષ કરી રહ્યા છો. કરીએ છીએ ને સવારથી લઈને સાંજ સુધી. મહેનત એના માટે કરીએ છીએ, સારું જોવું, સારું ખાવું, સારું સાંભળવું, કોમળ કોમળ સ્પર્શ કરવો. બરાબર. આ જનરલી આના માટે જીવન ચાલી રહ્યું છે ને આપણું. કે કઈક આપણને ઘરમાં એસી નખાવું, કાં તો કે સરસ ઠંડો પવન આવે. બરાબર. કઈક ને કઈક સારું જમવું, હોટલમાં જવું. તો કે મન સષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી. તો આ સતત આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ. તો ભગવાન કહે છે ખરેખર તમે બધા સંઘર્ષ કરવા માટે બનેલા નથી. આપણે આપણી, તમે વિચાર કરો કે આપણને એમ થાય કે આપણે ભોગવશું ને મજા કરશું. તમારો ને મારો જયારે જન્મ થયો હતો આ ભૌતિક જગતની અંદર, વારંવાર થયો છે, પણ આપણે આ જન્મની વાત કરીએ, મનુષ્ય જન્મની. મનુષ્ય જન્મ, તમારો ને મારો જન્મ થયો, શરૂઆત આપણી માર ખાવાથી થઈ છે, ખબર છે ને તમને? બરાબર. ડિલિવરી થાય, બરાબર, ડોક્ટર પેલા શું કરે? બાળકને પકડે, ઊંધું પકડે અને પછી મારવાનું ચાલુ કરે, રોવડાવે. બરાબર ને? કારણ કે બધો કફ નીકળી જાય. બાળક રોવું જરૂરી છે, રોવે નહીં તો શું થાય? બધો કફ છે ફેફસામાં જતો રહે, બાળકને ન્યુમોનિયા થઈ જાય. 8 મિનિટ 10 મિનિટ સુધી રડે જ નહીં તો એના બ્રેનનું ડેવલપમેન્ટ ના થાય. બાળક છે મંદ બુદ્ધિનું રહે આખી જિંદગી. તો શું કરે? ઊંધો પકડે અને ધોકાવાનું ચાલુ કરે. તમને એમ થાય કે આપણે બધા મજા કરવા આવ્યા છીએ. શરૂઆત તો ઊંધા લટકાવીને માર ખાવાથી આપણી થઈ છે અહીંયા. બરાબર છે ને? તમારે મારે બધાને ઊંધા લટકાવીને ધોકાવી નહીં ખાતા આપણને બધાને. અને આપણે એમ થાય કે ના ના આનંદ કરશું, બહુ મજા કરી. એન્ટ્રી જ માર ખાવાથી થઈ, એન્ટ્રી જ રોતા રોતા થઈ છે. આમાં કોઈ એક વ્યક્તિ બતાવું, ના ના હું હસતો હસતો આવ્યો હતો, ના ના એ રોતા રોતા જ આવ્યા છે. બરાબર છે. તો અહીંયા સતત ને સતત સંઘર્ષ છે. જેમ જેમ મોટા થાય પછી હવે તો બાળક આવે તરત કાચની પેટીમાં મૂકી દે ડોક્ટરો, ખબર છે? કાં તો કે ભાઈ એને કમળો થઈ ગયો છે, 5 દી કાચની પેટીમાં, માતાનું દૂધ પણ ના મળે. આવી પરિસ્થિતિ ધીમે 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 થતી જાય છે. હવે બાળક મોટું થાય, ઇન્ફેક્શનથી બચાવવાનું, ખોડ ખાપણ, પછી ભણવાનો સંઘર્ષ, ભણી લઈએ પછી જોબના સંઘર્ષ, અને પછી સૌથી મોટો સંઘર્ષ લગ્ન કરવાના સંઘર્ષ છે ને, મેરેજ થાય, સૌથી મોટો સંઘર્ષ. બરાબર ને? છેલ્લે વૃદ્ધાવસ્થા, ગઢપણ, અને અલ્ટિમેટ
તો કે મૃત્યુ સતત સંઘર્ષ કરી રહ્યા છે, આપણે સતત સંઘર્ષ કરી રહ્યા છે. ભગવાન ના પાડે છે આપણને કે આપણે આવા સંઘર્ષ માટે બનેલા નથી, કારણ કે આપણા અને ભગવાનની ગુણાત્મક એકતા છે. કેવી એકતા છે? ગુણાત્મક એકતા છે. આખો સમુદ્ર હોય એમાંથી એક ટીપું લઈ લો અને એ ટીપું અને આખો સમુદ્ર બે ગુણની દ્રષ્ટિએ સમાન છે ને? લેબોરેટરીમાં તમે કરાવવું જોઈએ સમુદ્રનું, બરાબર, અને એમાંથી એક ડબલું ભરીને એનું કરાવો, બે સેમ રે કે નહીં? બધા કમ્પોઝિશન બધું સેમ વસ્તુ ભગવાન કહે છે કે મમે વાંસો જીવ લોકે, તમે બધા મારા અંશ છો. ભગવાન એમ કહે છે કે હું સત ચિત્ત અને આનંદ વિગ્રહ છું. ભગવાન કેવા છે? સત ચિત્ત આનંદ. સત એટલે શાશ્વત, ચિત્ત એટલે જ્ઞાન, વર્તમાન ભૂતકાળ ભવિષ્યકાળનું જ્ઞાન સાથે, અને આનંદ એટલે હંમેશા આનંદમાં સ્થિર છે. તો આપણે એના અંશો છીએ તો એવું જ હોવું જોઈએ ને, બરાબર? કોઈક વિચાર કરો કે કોઈક માણસ વિદ્વાન છે તો એનો છોકરો વિદ્વાન હોવો જોઈએ કે નહીં? કારણ કે એને એ મુજબની ટ્રેનિંગ મળેલી હોય. પણ ધારો કે કોઈ છોકરો છે વિદ્વાન થતો નથી, તો એની પાછળ શું છે? તો કે એની પોતાની સ્વતંત્રતા. પપ્પા કે છે પપ્પાનું માનવું નથી, પોતાની રીતના જયારે વિચારીએ ત્યારે પ્રોબ્લેમ પડે. આપણે બધા શું કર્યું? પપ્પાનું માનવું નથી, ભગવદ ગીતામાં આપણે કહી ગયા છે કે આમ કરવું જોઈએ, આપણે એવું કરતા નથી, બરાબર? તો આપણે આવી રીતના જે આગ હોય ને એમાંથી જે તિખારાઓ છૂટા પડે, બરાબર, તમને ખબર છે કે તિખારાઓ શરૂઆતમાં તો આમ લાલ હોય, થોડીક વાર પછી રાખ થઈ જાય, બરાબર? અથવા ઓલી તમને જોઈ હશે કે કોલસાની સગડી, જૂના જમાનામાં સગડી, એમાં કોલસો નાખેલો હોય, એક કોલસો એમાંથી બહાર લઈ લો ને, એકદમ લાલ ગુમ હોય, પણ થોડી વારમાં કેવો થઈ જાય? ઠરી જાય. પાછો એ કોલસાને મૂકાડીને સગડીમાં મૂકી દો તો પાછો ગરમ થઈ જાય, લાલ થઈ જાય કે નહીં? આપણે બધાનો પ્રોબ્લેમ આ થયો છે. આપણે એ સગડીમાંથી બહાર નીકળીને બેઠા છીએ એટલે આપણે કાળા પડી ગયા છીએ. હવે આપણને ઉપાડી અને શીલ પ્રભુપાદજી ઉપાડીને ફરીથી સગડીમાં મૂકવા આવ્યા છે, બરાબર? ફરીથી આપણા અંદર જે કૃષ્ણ ભાવનામૃત છે પ્રગટ કરવા માટે આવ્યા છે. જેવી રીતે હવે આ શ્લોકની અંદર બધાને પ્રશ્ન થાય ને કે શું કામ અલગ અલગ આપણને શરીર પ્રાપ્ત થાય છે, શું કામ, બરાબર, શરીર પરિવર્તન થાય છે? આ શ્લોકમાં એનો જવાબ છે કે જેવી રીતે પવન છે સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય છે. પવન, ખરેખર પવનને કોઈ સુગંધ નથી, તમને ખબર છે? પવન ગુલાબ ઉપરથી પસાર થઈને તમારી પાસે આવે તો સુગંધ શેની આવે? ગુલાબની. અને એ જ પવન કચરા ઉપરથી પસાર થઈને આવશે તો તમને બદબુ આવશે, દુર્ગંધ આવશે. પવન એનો જ છે, પવનને પોતાની કોઈ સુગંધ નથી. એમ આત્માના પોતાના કોઈ કર્મો, પુણ્ય કર્મો કઈ છે નહીં, પણ અલગ અલગ શરીરમાંથી એ પસાર થાય છે. અને એ શરીરમાં રહેલું મન, બુદ્ધિ અને અહંકાર નામનું જે સોફ્ટવેર છે એમાં જે કઈ ઇન્સ્ટોલ થયેલું છે એના ઉપરથી આત્મા પસાર થતી જાય છે, એટલે એના ભાવો ભેગા લેતી આવે છે. અને દુર્ગંધમાં પરિવર્તિત થાય તો આગળની યોની પ્રાપ્ત થાય, સુગંધમાં પરિવર્તિત થાય ધામ પ્રાપ્ત થાય છે, બરાબર? તો આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે એક શરીરને ધારણ કરે, ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે. કારણ શું છે આ બધા પાછળ? તો કે સોફ્ટવેર, આપણું જે હાર્ડવેર નહીં, સોફ્ટવેર, મન, બુદ્ધિ ને અહંકાર. અનંત જન્મોથી જે કઈ પાપ કર્મ પુણ્ય કર્મો સંચિત કરીએ છીએ એ સંચિત કરવાના કારણે અલગ અલગ યોની પ્રાપ્ત થાય છે. આ શ્લોકમાંથી આપણને ખબર પડે. હવે કોણ સમજી શકે આ બધી વસ્તુ? ઘણા બધાને આ વાત કરીએ કેવી તમે વેવલાવ જેવી વાત કરો છો, ઘણા બધા એમ કે સમજી ના શકે. તો ભગવાન અહીં કહે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી, મૂર્ખાઓ છે આ સમજી શકશે નહીં. શું? તો કે જીવ પોતાના શરીરને કેવી રીતના છોડે છે એ પણ નથી સમજી શકતા, પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. અને બરાબર, જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે, અહીં શબ્દ છે જ્ઞાન ચક્ષુ. બે પ્રકારની ચક્ષુ હોય, એક જ્ઞાન ચક્ષુ, બીજું ચર્મ ચક્ષુ, બરાબર? જેની જ્ઞાન ચક્ષુ છે એને ખબર પડશે, જે ભગવદ ગીતા વાંચશે એને ખબર પડી જશે કે મારો જન્મ શું કામ છે, હું કોણ છું, મારે ફરીથી ક્યાં જવાનું છે, મારું ગંતવ્ય શું છે એને ખબર પડી જશે. પણ વૈજ્ઞાનિકો અને ડોક્ટરો છે સતત રિસર્ચ કરી રહ્યા છે, બરાબર? મરણાસન અવસ્થામાં કોઈ વ્યક્તિ હોય તો એને એક સરસ કાચની પેટીમાં રાખે, એરટાઈટ કાચની અંદર ઓક્સિજન ફ્લો ચાલુ કરી દે, બરાબર? અને આજુબાજુમાં એવા બધા કહેવાય સેન્સિટિવ કેમેરા, બરાબર, સેન્સિટિવ માઇક્રોફોન ગોઠવી દે. શું જાણવું છે વૈજ્ઞાનિકોને? આત્મા બહાર નીકળે નહીં જાણવું છે. અને ખરેખર આ ચાલે છે રિસર્ચ. એઝ અ ડોક્ટર તરીકે હું તમને કહું, આ રિસર્ચ વર્ષોથી ચાલે છે કે આત્મા કઈ રીતના બહાર નીકળે છે. આ લોકો જાણવા માટે બહુ પ્રયત્ન કરે છે, બરાબર? પણ ખરેખર એ સમજી શકતા નથી. શું કામ? તો
તો કે મૂર્ખ મનુષ્ય સમજી નહીં શકે. કોણ સમજી શકશે? તો કે જ્ઞાન ચક્ષુ. બરાબર, શાસ્ત્રમાં બધું લખેલું છે, શાસ્ત્રમાં બધું ક્લિયર છે કે જેનો જન્મ છે એનો મૃત્યુ કન્ફર્મ છે, મૃત્યુ પછી નવો જન્મ પણ કન્ફર્મ છે. ક્યાં જન્મ થશે આપણે જોયું હતું ને, આપણે ગઈકાલે 14મો અધ્યાય ભણ્યા, સત્વગુણ, રજોગુણ, તમોગુણ ભણી ગયા ને. તો આપણે તમને બધાને ખબર પડી કે જે ગુણમાં કાર્ય કરશો એ મુજબનું ધામ, એ મુજબનું ગતિ પ્રાપ્ત થશે, અને ગુણોથી પરે જઈને કાર્ય કરશું તો ધામ પ્રાપ્ત થશે. તો આ બધું વેલ કેલ્ક્યુલેટેડ છે. આમાં કઈ ઓટોમેટિક જેવું કઈ છે નહીં કે ના ઓટોમેટિક છે. ના, મજા કરી લો, કોને ખબર બીજો જન્મ મળે કે નહીં, જિંદગી મિલેગી ના દોબારા. અરે મજા કરો, મજા યાર. હા, જિંદગી મિલેગી ના દોબારા નહીં, જિંદગી મિલેગી વારંવાર. 84 લાખ યોનિઓ અને અનંત જન્મોનું વર્ણન છે શાસ્ત્રોની અંદર, કરોડો જન્મ. એટલે એવું બિલકુલ ના વિચારવું. ભોગવવાની ઈચ્છા હશે તો એ મુજબનું બર્થ પ્રાપ્ત થશે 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 ને થશે. વેદો, પુરાણો, ઉપનિષદો બધા એકમત થઈને સેમ વસ્તુ આપણને સમજાવે છે. બરાબર, એટલે આ ભગવદ ગીતા વાંચીએ તો ખબર પડે કે ખરેખર ચેતના ક્યાં લગાડવાની છે. બરાબર, બાકી તો મૃત્યુ સમયે પણ ભગવાનનું નામ યાદ આવે નહીં. બરાબર, એક દાદા છે, બરાબર, મરણાસન અવસ્થામાં છે, મૃત્યુ શૈયા ઉપર સૂતા છે, બધા બાળકોને બોલાવે છે બાજુમાં કે ભાઈ માંડ એક તો બોલી શકે, બધા બાળકોને એમ હશે કે દાદા કઈક ઇમ્પોર્ટન્ટ કહેવાના હશે. દાદા બાજુમાં એકદમ કાન કે છે, 4 ફેક્ટરી આપણી છે ને, એક ફેક્ટરીમાં ઓડિટ બાકી છે. એ કે મૃત્યુ સમય આજ યાદ આવે, ઓડિટ બાકી છે. હવે ઓડિટ તારું થઈ ગયું ભાઈ, આગલા જન્મમાં ક્યાં જવાનું છે ને એનું ઓડિટ થઈ ગયું અત્યારે. બરાબર, તો આખી જિંદગી ભગવાનનું નામ લીધું હશે. એટલા માટે જો શાસ્ત્રમાં વાનપ્રસ્થનું વર્ણન છે. વાનપ્રસ્થ, મોટા મોટા રાજાઓ, બરાબર, વાનપ્રસ્થ લઈ લેતા. ભરત રાજા આખા પૃથ્વી ઉપરનું એકતું શાસન ધરાવતા રાજા, અને બધા જ ઇવન બરાબર રામચંદ્રજી છે, એ તો ભગવાન પોતે છે. બરાબર, કેટલા બધા, પરીક્ષિત મહારાજ છે, બધા શું કરે? વાનપ્રસ્થની સલાહ આપે. એક સમય બધું છોડી દેવાનું, એક સમયે બધું છોડીને જતું રહેવાનું. હવે આપણે તો છોડીને જંગલમાં ના જઈ શકીએ, તો શું કરવાનું? એટલીસ્ટ બાળકોને સોંપી દેવાનું કે હવે તમારે જે કઈ કરવું એ કરો, હું ભગવાનના નામમાં લીન થવા માંગુ છું, હું માળા કરવામાં લીન થવા માંગુ છું. પણ આપણે તો હજી એ જ પંચાયત કરવી હોય, આમાં મીઠું નથી ને આમાં ચટણી ઓછી છે ને આવું જમવાનું ચાલશે ને આમ ડીશના ઘા કરતા હોય. 60 વર્ષની ઉંમર હોય, બરાબર, અથવા 65 વર્ષ 70 વર્ષની ઉંમર સાસુની હોય, તોય હજી એને રસોડામાં ટક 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 ચાલુ જ હોય. છોડી દેવાનું ભાઈ, અમુક સમયે છોડી દેવાનું, એને કરવા દો ને, કારણ તમારી પાસે એટલો સમય નથી. હવે વાનપ્રસ્થ લેતા હોય રાજા મહારાજાઓ, તો આપણે તો વિચારવું જોઈએ કે નહીં? આમ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ જોઈ શકે. કોણ સ્પષ્ટ જોઈ શકે ભાઈ? તો કે જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા હોય. કોણ સ્થિત થયેલા હોય? તો કે જે ભગવદ ગીતા વાંચે છે એ, બરાબર, એ લોકો સ્થિત થઈ શકે અને સ્પષ્ટ જોઈ શકે. બરાબર, શું જોઈ શકે? તો કે હું કોણ છું, મારો જન્મ ક્યાં થશે, આગળનું મારું ગંતવ્ય શું છે. બરાબર, પણ જેના મન વિકસિત નથી ને, એ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, અને પ્રયત્ન કરવા છતાં એ બધું જોઈ શકશે નહીં. એ ગમે એટલો પ્રયત્ન કરશે પણ જોઈ શકશે નહીં. ગમે એટલી ટેકનોલોજીનો ઉપયોગ કરે પણ એ દેહાંતરને સમજી શકશે નહીં. ભગવાન ના પાડે છે. બરાબર, ઓકે. તો હવે અહીંયા ભગવાન છે એ અત્યારના સાયન્ટિસ્ટોને જવાબ આપે છે 13મા શ્લોકની અંદર. ગામા વિશ્યચ ભૂતાની ધારયામ્યમ અહમ ઓજસા ઉષ્ણાની ચૌષધી સર્વા સોમ ભૂતવા રસાત્મક. કે દરેક ગ્રહમાં ભગવાન કે હું પોતે પ્રવેશ કરું છું. આપણે જોયું હતું ને, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ. તો ભગવાન કહે છે કે દરેક ગ્રહમાં, દરેક બ્રહ્માંડમાં ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે હું પ્રવેશ કરું છું. મારી શક્તિથી તેઓ પોતાની કક્ષામાં રહે છે. સૂત્રે મણિગણા ઇવ, 7મા અધ્યાયના 7મા શ્લોકમાં પણ ભગવાને કીધું હતું કે જે કઈ ગ્રહ મંડળો છે, બરાબર, પૃથ્વી પોતાની ધરીમાં ફરે છે, પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, બીજા બધા ગ્રહો છે એ પણ ફરે છે સૂર્યની આસપાસ. ઓટોમેટિક છે. કોઈ વૈજ્ઞાનિકો એવું કે છે કે ના ના, અમે દર વર્ષે જાય છીએ અને પૃથ્વીમાં ચાવી ભરીએ છીએ એટલે એ પાછી એની ધરીમાં ફરવા માંડે છે. આવું કઈ છે? તો કોણ છે? કઈક તો શક્તિ હશે ને, કઈક તો શક્તિ હશે. બરાબર, સૂર્ય સવારમાં આપણને લાગે છે ઉદય થાય છે, બરાબર, સૂર્ય અસ્ત થાય છે, રેગ્યુલર થાય છે, નિયમિતપણે થાય છે. કોણ છે આની પાછળ? કોઈક શક્તિ છે ને. એ કોઈક શક્તિ છે, એનું નામ છે કૃષ્ણ. ઓટોમેટિક નથી. બરાબર, ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું.
જીવન રસ, સઘળી વનસ્પતિઓને. એક જ ખેતર છે, બરાબર, એક જ પ્રકારની જમીન છે, એક જ પ્રકારનું ખાતર છે, એક જ પ્રકારનું પાણી છે, એક જ પ્રકારનું સૂર્યપ્રકાશ છે, છતાં એક બાજુએ લીંબોડી વાવો, એક બાજુએ મરચું વાવો. લીંબુ છે ખાટું છે, મરચું છે તીખું છે. કોણ વૈજ્ઞાનિકો એમાં ઇન્જેક્શન દેવા ગયા હતા કે ના લીંબુને ખાટું કરવાનું છે, મરચાને તીખું કરવાનું છે? કોણ ગયા હતા? વૈજ્ઞાનિકો ગયા હતા. ખારા દૂધવા જેવો સમુદ્ર હોય, 50 ફૂટ, 60 ફૂટ, 70 ફૂટ, ઇવન અડધો કિલોમીટર દૂર, બરાબર, એના કહેવાય તળમાં ખારા પાણી હોય, અને ત્યાં નારિયેળી ઉગે 50 ફૂટ ઉપર. નારિયેળની અંદર એકદમ મીઠું પાણી હોય. આપણે ઉનાળામાં પીએ, કેટલું આમ એમ લાગે આહા અમૃત છે, બરાબર. કોણ ભરવા જાય છે? એટલું એકદમ નકોર હોય પાછું. ભગવાન કે બધું હું કરી રહ્યો છું. ભગવાન કે છે હું કરું. કઈ ઓટોમેટિક નથી. ભગવાનની ટોટલ દેખરેખ હેઠળ બધું ચાલી રહ્યું છે. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ એટલે કે વૈશ્વાનર છું. ભગવાન એમ કે છે કે મેં તમને આગળ બધું વેજીટેબલ્સ આપ્યું, ફ્રૂટ આપ્યું, પણ તમે પચાવવા માટે પણ સ્વતંત્ર નથી. આપણે પચાવવા માટે સ્વતંત્ર નથી. આપણા જઠરની અંદર, જઠર એટલે તમને બધાને ખબર છે ને, ઓજરી, સાદી ભાષામાં કઈ તો પેટ. પેટની અંદર એક અગ્નિ છે, ખબર છે ને, આયુર્વેદની ભાષામાં એને જઠરાગ્નિ કહેવાય. અને એ અગ્નિ જો મંદ થઈ ગઈ ને તો આપણે કઈ પચાવી ના શકીએ. અને મોટા ભાગની બીમારીનું કારણ છે ને એને મંદાગ્નિ આયુર્વેદિક ડોક્ટરો ડાયગ્નોસિસ કરે. અને મોટા ભાગની બીમારીની શરૂઆત એ લોકો છે ને શોધનથી કરે, કે પેલા બધો કચરો બોડીમાંથી કાઢે અને અગ્નિને બેલેન્સ કરે, કે જો પાચન બરોબર છે તો બાકીનું બધું નોર્મલ. કારણ કે પાચન બગડે એટલે જે ફૂડ અંદર જાય છે એનું પાચનની જગ્યાએ શું થાય? સડે. આપણે જે ખાઈએ એની બે વસ્તુ થાય. કાં તો એ બધું આપણે જઈમાં છીએ એનું બધું પચી જાય છે, અને એમાંથી પોષક તત્વો બોડી લઈ લે છે અને છેલ્લે મળ બને છે. અને બીજી વસ્તુ શું થાય? પચતું નથી તો બીજું શું થાય? સડે. તમને ખબર છે ને, એક વાટકો સબ્જી હોય તમે 2 દી રાખી દો, અથવા અત્યારે આવી ગરમીમાં ખાલી એમને 5-6 કલાક રાખી દો, બગડી જશે, બગડી જાય. સેમ વસ્તુ પેટમાં જાય, જો પચે નહીં તો શું થાય? બગડી જાય. બગડે એટલે શું થાય? સડે. સડે એટલે એમાંથી શું બને? ટોક્સિન બને, કેમિકલ બને, પોઈઝનિયસ કેમિકલ બને, અને એ બધા બ્લડમાં ભળે. એનાથી શું થાય? બીમારી થાય. સોરિયાસિસ થાય, સ્કિન ડિઝીઝ થાય, લીવર ડિઝીઝ. એટલે અલ્ટિમેટલી બધી જ બીમારીનું મૂળ મુદ્દો, મુખ્ય કારણ શું છે? મંદાગ્નિ. જેનું પેટ સારું, જેનું પાચન સારું, જેની ફૂડ હેબિટ સારી, જેનું ડાયજેશન સારું, એને જનરલી બીમારી સ્પર્શતી નથી. બરાબર. એટલે આપણા શાસ્ત્રોમાં કીધું છે કે રાતનું જમવાનું સૂર્યાસ્ત પહેલા હોવું જોઈએ. શું કામ? તો કે જમીન તરત સુઈ જાય, ડાયજેસ્ટ ના થાય. જમવા પછી એટલીસ્ટ 2 કલાક 3 કલાકનો ગેપ રહે તો બધું પચી જાય. ને પચી ગયા પછી સુઈ જવાનું. બરાબર. આપણે બધા શું કરીએ? રાત્રે 12 વાગે હોટલમાં પંજાબી જમીએ ફૂલ, બરાબર. પછી આવીને ઘરે કરીને તો એસી ચાલુ કરીને સુઈ જવાનું. બચે નહીં. પછી આપણે કંઈક ડાયાબિટીસ છે, બીપી છે, કેન્સર વધતું જાય છે. એના કારણે વધતું જાય છે. મુખ્ય કારણ એ છે આપણે શાસ્ત્રોને ભૂલી ગયા છે. આપણી જે વૈદિક પ્રણાલી જે આપણને ઋષિ મુનિ આપી હતી, એ બધા મોટા મોટા સાયન્ટિસ્ટો હતા. બધી ખબર હતી શું જમવું જોઈએ, ક્યારે જમવું જોઈએ, કેટલું જમવું જોઈએ, બધું જ લખેલું છે. અરે કેટલી વાર ચાવવું જોઈએ ને એક કોળિયું, એ પણ લખેલું છે આપણા શાસ્ત્રોની અંદર. બરાબર. જેને વૈજ્ઞાનિકોને રિસર્ચ કરતા હજી જન્મો નીકળી જશે. બરાબર. તો ભગવાન કે છે હું પચાવું છું. 4 પ્રકારના અન્ન છે, હું જ પચાવું છું. ચાવવાના છે, ચાટવાના છે, ચૂસવાના છે, ગળી જવાના છે. ભગવાન કે હું પચાવું છું. હવે આ 15.15મો જે શ્લોક છે ને, જોરદાર શ્લોક છે. આ શ્લોકની અંદર ભગવાન જોરદાર સ્ટેટમેન્ટ આપે છે. પહેલો જ શબ્દ શું છે? તો કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. પેલું પદ. બરાબર. ઘણા બધા એમ કે કૃષ્ણ ભગવદ ગીતા નથી બોલી, એ તો એની હૃદયમાં પરમાત્મા આવીને બોલતા હતા. તો અહીં કૃષ્ણ એમ કે છે કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. બધાના હૃદયમાં બેઠેલો હું જ પરમાત્મા છું. બધાના હૃદયમાં બેઠેલો હું જ પરમાત્મા, હું જ ઈશ્વર છું. બીજું તો કે મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. અંદર બેઠો બેઠો હું શું કરું છું? તો કે પેલું સ્મૃતિ આપું છું. શું આપું છું? યાદ શક્તિ. આપણને એમ થાય કે મને બહુ યાદ રહે છે, અભિમાન આવી જાય ઘણી વાર. ભગવાન કે હું આપું છું. પછી સ્મૃતિ, પછી જ્ઞાન. ઘણા બધાને એમ થાય કે હું બહુ જ્ઞાની છું, હું કલેક્ટર છું, ડોક્ટર છું, એન્જિનિયર છું. બરાબર. તો ઘણી વાર જ્ઞાનનો ઘમંડ આવી જાય. ભગવાન કે જ્ઞાન હું આપું છું. જ્ઞાન કોણ આપે? આપણે જોયું હતું 10મા અધ્યાયમાં, દદામી બુદ્ધિ યોગમ. 10.8, 9 ને 10માં આવે છે ને, આઈ થિંક 10.10માં ભગવાન એના ભક્તોને કઈ રીતના રેસિપ્રોકેટ કરે છે? તો કે દદામી બુદ્ધિ યોગમ,
હું આપું છું જ્ઞાન. એટલે જો નરસિંહ મહેતા, મીરાબાઈ, આપણા ગોરકિશોરદાસ બાબાજી મહારાજ, આ બધા કોઈ લેવલ 2 લેવલ 1 ભક્તિ શાસ્ત્રી કરવા ગયા હતા, છતાં બધું એને જ્ઞાન છે. ગોરકિશોરદાસ બાબાજી મહારાજ પાસે દીક્ષા લેવાનું ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને કહે છે કે નહીં, દીક્ષા લેવી હોય તો એની પાસે જ લેવાની છે. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ વારંવાર જાય છે, મને આપો દીક્ષા આપો, હું તો તમારા સિવાય ક્યાંય નહીં. ના, એ કે મારે હું દીક્ષા આપીશ જ નહીં. ગોરકિશોરદાસ બાબાજી મહારાજ કે તો છેલ્લે કે હવે હું આયા જ માં કે મારો જીવ આપી દઈશ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ પ્રખર જ્ઞાની, લાયન ગુરુ કહેવાય છે. લાયન ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ વિશે વાંચો તમે. માયાવાદીઓ છે ને, માયાવાદીઓ રસ્તા બદલાવી નાખતા, ખબર પડે ને કે આવે છે સામે, સિંહ ગુરુ કહેવાતા, રસ્તા બદલાવી નાખે. બરાબર, સારા સારા ને બોલતી બંધ કરાવી દીધી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે. એ દીક્ષા લેવા માટે કોની પાસે જાય છે? ગોરકિશોરદાસ બાબાજી મહારાજ, જે એજ્યુકેટેડ નહોતા, છતાં શું કામ? તો કે દદામી બુદ્ધિ યોગમ થાય, જ્ઞાન બધું પ્રાપ્ત હોય. બરાબર, ભગવાન કે જ્ઞાન હું આપું છું. નરસિંહ મહેતાના આપણે બધા પદો વાંચીએ તો તમને એવું લાગે કે આમાં ભગવદ ગીતાનો સાર જ આપે છે. બધા એના ભજનો તમે વાંચતા જાઓ અને અર્થ કરતા જાઓ, તમને ખબર પડશે. બરાબર. પછી અપોહનમ. અપોહનમ એટલે તો કે વિસ્મૃતિ, ભૂલવાડી દેવાની. ભૂલવાડી શું કામ દેતા હશે પરેશ પ્રભુ, ભાવના માતાજી? ભૂલવાડવાનું શું કામ ભાઈ? જ્ઞાન આપે, સ્મૃતિ આપે, બરાબર છે, પણ અપોહનમ બધું યાદ રાખીને જીવી જ ન શકાય. બધું યાદ રાખો જીવી જ ન શકાય. કોણ આપણું છે, કોણ બીજું છે, બધી ખબર પડે. જ્ઞાન હોય બધું તો હેરાન થઈ જવાય. શું કયો પરેશ પ્રભુ, તમારે કઈ એડ કરવું છે? કપિલરાયજી, બોલો. જીવન માટે વિસ્મૃતિ પણ જરૂરી છે. જેટલી સ્મૃતિ જરૂરી છે એટલી જ વિસ્મૃતિ જરૂરી છે. ભૌતિક જગતમાં જીવવા માટે એને બેલેન્સ રાખવા માટે એ પણ જરૂરી છે, જેમ રાત અને દિવસ જરૂરી છે. ખૂબ સરસ. બોલો લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈના નજીકનાનું મૃત્યુ થયું હોય ને એને વસ્તુ યાદ આવ્યા કરે તો જીવી જ ના શકીએ. એટલે અપોહમ સૌથી ઇમ્પોર્ટન્ટ વિસ્મૃતિની ક્યારે જરૂર પડે? બધાના જવાબ સાચા છે પરેશ પ્રભુ, ભાવના માતાજી. સૌથી તમે વિચાર કરો, પ્રિય પાત્ર આપને છોડીને જતું રહીએ ધામમાં, સતત યાદ રહેતો, 1-2 દી યાદ રહે, 3 દી યાદ રહે, સતત યાદ રહેતો મૃત્યુ પર્યંત. મૃત્યુ પર્યંત નહીં, ખાલી આપણે 4-5 મહિના યાદ રહે ને આપણે સુસાઇડ કરી લઈએ. 24 અવર એ બધું યાદ આવે તો, એ આપણું બાળક હોય, આપણા માતા પિતા હોય તો આપણે સુસાઇડ કરી લઈએ કે ચેન ના પડે. ભગવાન વિસ્મૃતિ આપે એટલા માટે. જો કૃષ્ણ કેટલા દયાળુ છે, બધું મેનેજ કરે આપણા માટે, કઈ રીતના આપણે સુખેથી રહી શકીએ. અને હવે અહીંયા કહે છે કે વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. આપણે એમ થાય કે હું આ જાણી લઉં, ઓલું વાંચી લઉં, 4 વેદો, 108 ઉપનિષદો, પુરાણો, રામાયણ, મહાભારત વાંચી લઉં. ભગવાન કે ના, વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. વેદો વાંચીને તારે કરવાનું શું છે? મને જાણવાનું છે. એટલે તો ભગવાન અર્જુનને કહે છે, ત્રૈગુણ્યા વિશે વેદા નેસ્ત્રે ગુણ્યો ભોવાર્જુન. અર્જુન વેદોથી ઉપર ઉઠી જા, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ. મારા શરણે આવી જા, વાર્તા પૂરી થઈ ગઈ. આટલું જ કરવાનું છે. શું કે છે ભગવાન? અહીંયા પણ એ જ કે વેદેશ સર્વે અહમ. આપણે એમ થાય ઓલું જાણી લઉં, આ જાણી લઉં, તે જાણી લઉં. નરસિંહ મહેતાએ ખાલી આટલું જ જાણેલું હતું. શું જાણેલું હતું? વેદેશ સર્વે અહમ એવ વેદ્યો. કાંઈ નથી જાણ્યું. નરસિંહ મહેતા વેદો વાંચવા ગયા? ના, જાણી લીધું. કોણ? પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? કૃષ્ણ. ભક્તિ કોની? કૃષ્ણની. વાર્તા પૂરી થઈ ગઈ, મુદ્દો સોલ. પછી સતત કરતાલ, સતત કીર્તન. ત્યારે દ્વારકાથી દોટ મૂકે. આપણા તો મનમાં 17 પ્રશ્ન હોય. બરાબર. એટલે ભગવાન કહે છે કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. વેદાંત કૃત વેદવિત એવ ચ અહમ. વેદાંત કૃતનું સંકલન કરતા પણ હું જ છું. વેદાંત સૂત્રોનું સંકલન કરતા હું છું. વેદો મેં આપેલા છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 1 શ્લોક 1 એમાં પણ કહે છે બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપનારા કોણ છે? વાસુદેવ પોતે છે. ભગવાન પોતે જ્ઞાન આપે છે. આપણે 4 પરંપરા જોઈ તો જોયું ને, બ્રહ્માજીના હૃદયમાં આપે છે, શિવજીને આપે છે, લક્ષ્મીજીને આપે છે, 4 કુમારોના હૃદયમાં જ્ઞાન આપે. તો 4 પરંપરા જે કઈ છે આ રીતના નિર્મિત થાય છે. બરાબર. તો ધ્યાન ચૂકશો નહીં. આ શું કે છે તમને બધાને અને મને પણ, આપને બધાને શું કે છે કે ધ્યાન ચૂકશો નહીં. આંખમાં નજર રાખવાની છે, પોપટના આંખમાં. આજુબાજુ બહુ બધું છે એટ્રેક્શન, પણ ધ્યાન ચૂકશો નહીં. માત્ર ને માત્ર કોણ? કૃષ્ણ. જો અહીંથી બહાર નીકળવું હોય તો એક જ રસ્તો છે,
ઘણા બધા એમ કે ભગવાન પોતે પૂર્ણ પુરુષોત્તમ છે એવું ભગવાને ક્યાંય ક્લિયર કટ સ્ટેટમેન્ટ આપ્યું છે ભગવદ ગીતામાં? તો આ શ્લોક એના માટે છે. યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ ય સર્વવિદ ભજતી મામ સર્વ ભાવેન ભારત. કે જો કોઈ મનુષ્ય સંશય રહિત થઈને, ડાઉટ ના જોઈએ, શું કે છે? અસમ્મૂઢો, સંશય રહિત. શું જાણવાનું? તો કે જાનાતિ પુરુષોત્તમ, કે હું જ પુરુષોત્તમ પરમેશ્વર, હું જ પૂર્ણ પુરુષોત્તમ છું, આવી રીતના કોઈ જાણે છે. અને પછી શું કરે છે? તો કે સ સર્વવિદ ભજતી. અહીંયા શું કે છે? ભજતી. પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે અને એ જાણીને પછી શું કરવાનું? બરાબર બેસી રહેવાનું? તો કે ના ના, જાણી લીધા પછી શું કરવાનું? તો કે ભજતી, ભગવાનનું ભજન કરવાનું, ભક્તિ કરવાનું. તો સર્વ ભાવે ને ભારત, મારી પૂર્ણ ભક્તિમાં પુરોવાઈ જાય છે. અત્યારે અલગ અલગ સંપ્રદાયો હોય, પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ સ્થાપિત કરે અને આખા એક માસને, આખા એક સમાજને કહેવાય ને ડાયવર્ટ કરે, પોતાનું અધપતન કરે અને આખા સમાજનું અધપતન કરે. કેટલા બધા સંપ્રદાયો એવા છે, પોતાના ભગવાનને એસ્ટાબ્લિશ કરે. તો એ ભગવાન ક્લિયરલી કહે છે કે સંશય રહિત થઈને જાણો કે હું પૂર્ણ પુરુષોત્તમ છું. જો આપણને એમ થાય કે અહીંયા કૃષ્ણ છે ને એ પબ્લિસિટી કરે છે, માર્કેટિંગ કરે છે, જરૂર છે કૃષ્ણને માર્કેટિંગની, પબ્લિસિટી કરવાની? નહીં. પણ જો આપણો બાપ હોય ને, એ આપણે ભૂલી ગયા હોય, ખોટા રસ્તે હોય ને, તો કાન પકડીને આપણા બાપ હોય ને, આપણા પિતાજી એમ કે હું તારો બાપ છું, તારે મારું માનવું પડે. અને આમાં ખોટું લગાડવાની વાત નથી. આપણો બાપ એવું ના કે ના ના તમ તાર તું બાજુવાળાને તારે પિતાજી કેવું હોય તો કેજે, મને વાંધો નથી, એમ કે કોઈ દિવસ આપણા પપ્પા ના કે. ખોટું લગાડવાની જરૂર જ નથી આમાં કઈ. છતાં અલગ અલગ સંપ્રદાય વાળા ભગવદ ગીતા વાંચે અને જયારે આ બધા શ્લોક આવે, બરાબર, તો આને નેગ્લેક્ટ કરે. બરાબર, એટલે બહુ ક્લિયરલી છે. આપણા પિતા હોય ને એને જ પિતા કહેવાય. બાજુવાળાને સન્માનીય છે, પાડોશી હોય, પિતાજીના મિત્ર હોય, બરાબર, એમના અધિકારી સન્માનીય છે, બરાબર, બધું બરાબર. પણ પિતા એ પિતા છે, બરાબર. ધારો કે માતાજી છે, લગ્ન કરીને આવે છે, કોને આધીન આવે છે? એના પતિના આધીન થઈને આવે છે. લગ્ન કોની સાથે કર્યા? પતિના આધીન. પછી સાસરે આવી અને એના દેરનું પણ કામ કરે છે, દિયરનું. પછી એના જેઠનું પણ કામ કરે છે. સાસુ સસરા માટે પણ પથારી કરે, ફૂડ એના માટે રસોઈ બનાવે, બધું કરે છે ને માતાજી. પણ એક્ઝેક્ટલી કોના આધારે છે? પતિના આધારે છે. તો બાકી બધા સન્માનીય છે, બાકી બધા વંદનીય છે, બધા દેવી દેવતાઓ. પણ એક્ઝેક્ટલી પતિ કોણ છે? તો પતિ કૃષ્ણ છે, એના આધારે હું છું. બરાબર. અને આપણી ભક્તિ કેવી કહેવાય? પતિવ્રતા ભક્તિ કહેવાય. બાકી બધા આપણે કોઈનું કેવાય અપમાન નથી કરતા. અને ખરેખર વૈષ્ણવ કોઈ કોઈનું અપમાન ના કરે, નેવર. બરાબર. કારણ કે એવું આપણે ભગવદ ગીતામાં ક્યાંય નથી આવતું. તો ભગવાન વારંવાર કહે છે ભૂતાનામ ઈશ્વરોપી સન સર્વ લોકો મહેશ્વરમ અહમ બીજ પ્રદ પિતા જાનાતિ પુરુષોત્તમ. બધું કહે છે. શું કામ? કારણ કે આપણે એ જાણીએ ને આપણે ધામમાં જવાની, બરાબર, પ્રેક્ટિસ કરીએ ધીમે ધીમે. તો આ ધામમાં જવાનો રસ્તો શ્રીલ પ્રભુપાદજી બહુ સરળ આપે છે કે યુગ ધર્મ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એકદમ સરળ રસ્તો છે. શું કામ ના જાય? તો શાસ્ત્ર ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં, નેવર, કોઈ દિવસ નહીં. બરાબર. ભગવાન ઉપર કોઈ જો, આની પહેલા મેં તમને એક શબ્દ કીધો હતો કે અજાનંતીમાં વાંધો નથી. તમે નથી જાણતા ને, તમને કૃષ્ણ વિશે જાણતા જ નથી, વાંધો નથી. પણ જ્યારે જાણીને પણ તમે માસને ડાયવર્ટ કરો છો, તમારા સંપ્રદાયમાં ભગવદ ગીતા છે, તમે ભગવદ ગીતાના શ્લોકો વાંચો છો, બોલો છો, અને છતાં પણ તમે બીજાને એમ કહો છો કૃષ્ણ ભગવાન નથી, ઐતિહાસિક પુરુષ છે ને, તો એ કહેવાય અવજાનંતી. અને ભગવાન કહે છે એને હું કોઈ દી નથી માફ કરતો. અવજાનંતી વાળા છે ને, એ બહારથી ભલે સફેદ કપડા પહેરેલા હોય, બહારથી સરસ મજાનું બોલતા હોય, બધું આપણે એમ લાગે કે ના ના આનું તો લાઈફસ્ટાઈલ સરસ છે, બધું ડુંગળી લસણ નથી ખાતા, બધું બરાબર, પરફેક્ટ. પણ કૃષ્ણમાં અવજાનંતી થઈને એટલે પૂરું, ગતિ કોઈ દિવસ નથી થવાની. બરાબર. એટલે પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે, બરાબર, કે વેદો વાંચી લઈએ, બરાબર, 4 પુરાણો, 4 વેદો વાંચી લઈએ, 18 પુરાણો વાંચી લઈએ, બધું વાંચી લઈએ, પણ એમાં વિધાઉટ ફાઇન્ડિંગ ધ ગોલ ઓફ ધ વેદાસ, એ વેદનો જે ખરેખર ગોલ છે એ જાણીએ નહીં. શું છે ગોલ? તો કે કૃષ્ણ. આ નથી જાણ્યું, સિમ્પલી વેસ્ટેડ ઇઝ વેલ્યુએબલ ટાઈમ. પ્રભુપાદજીના શબ્દ છે કે તમે તમારો વેલ્યુએબલ સમય, મનુષ્ય જીવનનો વેલ્યુએબલ સમય તમે વેડફી નાખ્યો છે. ખરેખર શેના માટે હતું? મનુષ્ય જીવન શેના માટે હતું? કૃષ્ણ માટે, કૃષ્ણને જાણવા માટે હતું. ભૂલાઈ ગયેલો, વિસરાઈ ગયેલો સંબંધ ફરીથી જાણવો. એટલા માટે હું તમને બધાને કહું છું કે શ્રીલ પ્રભુપાદજીની ભગવદ ગીતા વાંચો.
શીલ પ્રભુપાદજીની જે ભગવદ્ ગીતા છે તમે જો કે એક જ જગ્યાએ બધું આપી દીધું છે, બરાબર. તમે જોશો કે એક ભાવાર્થની અંદર જાઓ તો એમાં બધા અલગ અલગ વેદો, ઉપનિષદો, પુરાણો, સંહિતા, અરણ્ય, આપણા માટે કેટલું રાત દિવસ મહેનત કરી અને શીલ પ્રભુપાદજી એક કેપ્સ્યુલ ફોર્મમાં એક ભગવદ્ ગીતા આપી દીધી. ખાલી એક ભગવદ્ ગીતા તમે વાંચી લેશો ને, તમને યાદ રહી જશે ને, તમને એવું થશે કે તમે બધું વાંચી લીધું છે. અને તમે જેને જવાબ આપશો ને, સામેવાળાને એમ થશે કે આને તો ઘણા બધા શાસ્ત્રોનું જ્ઞાન છે. ખરેખર એક જ ભગવદ્ ગીતા આવડતી હોય આપણને ખરેખર, કારણ કે આની અંદર બધું આપી દીધું. બધા શીલ પ્રભુપાદજી બધી જગ્યાએથી શ્લોકો ઉપાડીને બરાબર આની અંદર ટાંકી દીધા છે, બરાબર. તો આ ભગવદ્ ગીતા વાંચો. અને બહુ બધા દાખલા છે કે આ ભગવદ્ ગીતા બહુ બધા માણસો સુસાઇડ સુધી પહોંચી ગયા હોય ને. એક સરસ મજાનો પ્રસંગ છે, માણસ છે વિચારે છે કે મરી જ જવું છે, ગમે એમ થાય. ફોરેન નો પ્રસંગ છે. તો કે શું કરવું? તો કે દુખાવો ન થાય ને આવું કઈક પેન નું વિચાર્યું. તો જોયું કે ભાઈ એક પ્રકારનો એવો ગેસ આવે છે કે એરટાઈટ જગ્યામાં એ બાટલો ખોલી નાખવાનો, પછી ધીમે ધીમે શ્વાસમાં જતો જાય. એમ કરતા કરતા એકદમ શાંતિથી મૃત્યુ થઈ જાય, કોઈ પેન ના થાય. પેલા તો વિચાર્યું ટ્રેનમાં કપાઈ જવું, દવા પી જવી, બરાબર, ડેમમાં જંપલાવી દેવું. તો કે એમાં બહુ પીડા છે. તો કે આ એક રસ્તો છે, બરાબર. તો બાટલો લઈ આવે છે અને કાર લઈ જાય છે સમુદ્ર કિનારે, કાર પાર્ક કરે, બધા વિન્ડો ચડાવી દે છે. વિન્ડો ચડાવી અને બાટલો ખોલે છે. ધીમે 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 એમાં ગેસ ચાલુ થયો. ત્યાં બાજુમાંથી એને વિન્ડો ઉપર અવાજ આવે છે, ટક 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 ટક, બરાબર. એ કોણ હતા? એક પ્રભુજી બુક લઈને ઉભા હતા. ભગવદ્ ગીતા લઈ લો એ કે, બરાબર. વિન્ડો ઉતારે, શું ભગવદ્ ગીતા? કે મારી પાસે ટાઈમ નથી ભાઈ, અત્યારે જવાનું. અરે લઈ લો ને, એક ટાઈમ નથી, તમે શું કરો? તો કે ના ના, મારે તો મરી જ જવું. એ કે મરી જ જવું છે ને, આમે તમારે મરી જવાનું છે. એક કામ કરો, 10 મિનિટ મોડા મરજો, ભગવદ્ ગીતા વાંચી લો, થોડીક વાંચી લો. પછી જેવી ભગવદ્ ગીતાના પાના ખોલે છે, તમે જોજો શીલ પ્રભુપાદજીની ભગવદ્ ગીતામાં ખાલી પ્રસ્તાવના તમે વાંચશો ને, પ્રસ્તાવના એની અંદર આખી ભગવદ્ ગીતા આપી દીધી છે સારાંશ સ્વરૂપમાં, પ્રસ્તાવનામાં. કારણ કે પ્રભુપાદજીને ખબર હતી કે આ બધા છે ને આળસુ, આખી ભગવદ્ ગીતા વાંચે કે ના વાંચે. એટલે પહેલી જ લાઈન થી ભગવદ્ ગીતાની ભક્તિ પર આપણને પ્રદાન કરે છે, પહેલી જ લાઈન, બરાબર. અને જેવી ભગવદ્ ગીતા વાંચવાની શરૂઆત કરે છે ને, કેન્સલ, પ્રોગ્રામ કેન્સલ, બરાબર. મરવાનો પ્રોગ્રામ કેન્સલ અને ભગવાનના સરસ ભક્ત બની જાય, ફૂલ ટાઈમ ડિવોટી બની જાય. આવા બહુ બધા દાખલા છે. આ તો મેં તમને એક સત્ય એક્ઝામ્પલ આપ્યું, આ ઢગલાબંધ એક્ઝામ્પલ છે. તો શાસ્ત્રમાં ક્યારે શંકા નહીં કરવાની. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો શરૂઆતનો ગુપ્ત ભાગ છે અને એ મેં તને હવે પ્રગટ કર્યું છે. ભગવાન આજે ધામ વિશે કીધું, ત્યાં જવાની જે આપણને વાત કરી, બરાબર. આ કેવો ભાગ છે? સર્વાધિક ગુપ્ત, બરાબર. જનરલી જો ગુહ્યતમ છે. સારા સારા માણસો વેદો વાંચી લે ને તો એને નથી ખબર પડતી કે ગોલોક ધામ એટલે શું, જવાનું ક્યાં છે, ભગવાનનું ધામ કેવું છે, નથી એને ખ્યાલ આવતો. ઇવન ભગવદ્ ગીતા વાંચી લે ને ભગવાન પ્રત્યે જો એને પ્રેમ નહીં હોય ને તો પણ આ શ્લોકો વાંચીને ખબર નહીં પડે કે ગામ આવિષ્ય છે ભૂતાની એટલે શું, નહીં ખબર પડે, ખ્યાલ જ નહીં આવે. ભગવાન ક્યાં ગુપ્ત ભાગ છે, મેં તને પ્રગટ કર્યો છે. કોઈ મનુષ્ય જો આને સમજી જાય ને, બરાબર, તો બુદ્ધિમાન થઈ જશે. અને બુદ્ધિમાન થઈ જશે એટલે શું? તો કે એના પ્રયાસો પૂર્ણ થઈ જશે. કયા પ્રયાસો? તો કે મને મેળવવાના જે પ્રયાસો છે પૂર્ણ થઈ જશે. તો આપણે બધાએ પણ બિલકુલ ડાયવર્ટ ના થવું જોઈએ. જો આપણે સવારથી લઈને રાત સુધી પૈસા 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 કરીએ છીએ, પણ ખરેખર જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, સાઈડમાં રહી જાય છે. શરીર માટે આપણે બહુ બધું કરીએ છીએ, પણ આપણે આપણી આત્માની ઉન્નતિ માટે આપણે કઈ કરી શકતા નથી. બાળકો માટે કરીએ, પત્ની માટે કરીએ, માતા પિતા માટે કરીએ, શોકે કરવું જોઈએ, આપણી ફરજ છે. હું ના નથી પાડતો કે બધું છોડી દેવાનું. ભગવાન પણ જો ભગવાને ભગવદ્ ગીતાનું જ્ઞાન કોને આપ્યું? અર્જુનને. અર્જુન કેવા છે? ઘણા બધાને ભગવદ્ ગીતા વાંચશું આપણે ગટપણમાં, તો ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને ભીષ્મદેવને આપવું જોઈતું હતું. સૌથી ઘરડા તો એ હતા, આપ્યું એને? ના આપ્યું, બરાબર. હવે ઘણા બધા એમ કે ના ના, ભગવદ્ ગીતાનું જ્ઞાન તો સન્યાસી માટે હોય, વૈરાગી માટે હોય, બરાબર. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન બરાબર ભીષ્મદેવને આપવું જોઈએ. બ્રહ્મચારી હતા આજીવન, ના આપ્યું. કોને આપ્યું? અર્જુનજીને. કેટલી પત્ની હતી અર્જુનજીને ખબર છે તમને? કેટલી પત્ની હતી અર્જુનજીને? 4 પત્ની હતી અર્જુનજીને. 4 પત્ની હતી અર્જુનજીને. આવા ગૃહસ્થ અને કેવા રાજા કક્ષાના રાજવી પરિવારમાં જન્મેલા ક્ષત્રિય, આ ભગવદ્ ગીતા એને આપેલી છે ભગવાન. ઘણા બધા એમ કે ના ના, આ તો આપણે વાંચશું, રિટાયર થઈ જશું ત્યારે. એ રિટાયરમેન્ટ માટે નથી ભાઈ, બરાબર. એવું હોત તો બરાબર આપે જ ને, ભીષ્મદેવને આપે, દ્રોણને આપે, જે બધા રિટાયર્ડ ને આરે પહોંચી ગયા એ બધાને આપે. અર્જુનને ના આપે ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા ગૃહસ્થને આપેલી છે.
બરાબર. તો આપણે બધા પણ ગૃહસ્થાશ્રમમાં છીએ, તો ભગવદ ગીતાનો ખરેખર જે સાર છે સમજવું જોઈએ. અને અલ્ટિમેટલી અર્જુન છેલ્લે કહેશે કે ભગવાન તમે જેમ કીધું છે ને એમ હું કરવા માટે તૈયાર છું. બરાબર. તો એ જ રીતના ભગવદ ગીતા વાંચી અને જે કઈ ભગવાનના ઉપદેશો છે એક્ઝેક્ટલી એઝ ઇટ ઇઝ આપણે સ્વીકારવાની કોશિશ કરવી જોઈએ. આપણે આપણા પોતાનું કઈ એડ કરવાની જરૂર ના હોવી જોઈએ. જો શાસ્ત્રમાં જે કઈ લખ્યું છે શાસ્ત્રો ઉપર શંકા નહીં કરવાની. બરાબર. ઘણા બધા એમ કે વિચાર કરો કે ગાયનેકોલોજી બ્રાન્ચ હમણાં હજી અસ્તિત્વમાં આવી, ગાયનેકોલોજી આ બધા સોનોગ્રાફી કરી અને હમણાં એવું કહેવા માંડ્યા કે અત્યારે બાળક છે 1 મહિનાનું છે, 1.5 મહિનાનું, 2 મહિનાનું, આટલો વિકાસ થયો. તમે ખાલી સુશ્રુત સંહિતા ઉપાડી લો, સુશ્રુત સંહિતા અત્યારે બજારમાં મળે, તમે ઘરે લઈ આવજો. એની અંદર માસાનું માસિક ગર્ભનો વિકાસ બહુ ડિટેલમાં આચાર્ય લખેલો છે. જયારે સોનોગ્રાફી નો જન્મ નહોતો થયો એ સમયે માસાનું માસિક વિકાસ લખેલો છે. સુશ્રુત સંહિતા ઉપાડી લો. અત્યારે આ બધા સર્જનો એમ કે અમે બધા સર્જરી કરીએ છીએ. હવે એ સમયે સુશ્રુત આચાર્ય પ્લાસ્ટિક સર્જરી કરતા હતા. એટલે આજ પણ તમે કોઈ પણ બેલિયન લવ એ એક સર્જનનું બરાબર મોટામાં મોટો ગ્રંથ, ઓથેન્ટિક પુસ્તક બેલિયન લવ, એના વાંચશો પ્રસ્તાવનામાં, એમાં પણ સુશ્રુત આચાર્યનો ફોટો છે. બરાબર. લંડનની જે સર્જનની જે મેડિકલ કોલેજ છે, બરાબર, ત્યાં જાઓ તો એના કેમ્પસમાં આચાર્યનું મોટું બધું સ્ટેચ્યુ છે, સુશ્રુત આચાર્યનું સ્ટેચ્યુ છે. કારણ કે આપણને એમ થાય કે આપણા જે આચાર્યો છે એને કઈ ખબર નથી પડતી, આપણા વેદો છે મિથ છે, હવામાં ગપગોળા છે. નહીં, બધાને ખબર છે કે આખા વિશ્વમાં સર્જરી જે ઓપરેશનના પ્રણેતા સુશ્રુત આચાર્ય છે. પ્લાસ્ટિક સર્જરીના બરાબર જે આપનાર છે કોણ છે? આચાર્ય છે. તો આવું બધું જ્ઞાન છે આપણા શાસ્ત્રમાં છે. તો ખાસ શાસ્ત્રમાં બિલકુલ શંકા કર્યા વગર શાસ્ત્રને વાંચો. શાસ્ત્ર એટલે શું? આપણને એમ થાય શાસ્ત્ર એટલે આટલું બધું ના. શાસ્ત્ર ખાલી ભગવદ ગીતા વાંચો. મેં કીધું ખાલી શ્રી રૂપાજીની ભગવદ ગીતા પેજ ટુ પેજ, કવર પેજ, એવું નહીં કે કાંઈ છોડવાનું. અહીંથી લઈ અને અહીંયા સુધી વાંચો એક્ઝેક્ટલી, વચ્ચે કોઈ પણ વસ્તુ છોડવાની. આ રીતના વાંચો, તમારા બધા કન્સેપ્ટ છે એક્ઝેક્ટલી ક્લિયર થઈ જશે. બરાબર છે. તો આ સાથે આજનો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ જ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારા બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, હરે હરે.